એક મેસેજ નાખી દઉં આપણા ગ્રુપની અંદર. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસદિ ભક્તવૃંદ. હરે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ. હરે કૃષ્ણ. જિજ્ઞેશ ગોસાઈ પ્રભુ, વેલકમ, સ્વાગત છે તમારું. હરે કૃષ્ણ એવરીવન, સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી લેવલ 2 ઇન્ટ્રોડક્ટરી ક્લાસ ઓરિએન્ટેશન ક્લાસ સેશન 1 વિભાગ પહેલો ની ચર્ચા આજે આપણે કરીશું. ચર્ચાની શરૂઆત કરતા પહેલા તમે તો બધા લેવલ 1 પૂર્ણ કરીને આવ્યા છો. તમને બધાને ખબર છે કે આપણે કઈ રીતે ક્લાસ શરૂ કરીએ છીએ, રાઈટ? તો ક્લાસ શરૂઆત કરતા પહેલા આપણે ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ જ ભાવપૂર્વકની પ્રાર્થનાઓ, ખૂબ જ ભાવપૂર્વક વંદન કરીશું અને મંગલાચરણ લઈ અને આપણે આજના સેશનની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. સ્લાઇડ વિઝિબલ છે ને? હરે કૃષ્ણ. રાધા ગોવિંદજીના દર્શન થાય છે ને? જી જી. યસ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ, વેલકમ પાર્થ પ્રભુ. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. તો ખૂબ જ ભાવપૂર્વકની પ્રાર્થનાઓ શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ. ભગવાનના શુદ્ધ ભક્ત શિલ પ્રભુપાદજી, જય પતાકા સ્વામીજી મહારાજ, પરમ કૃપાળુ નામાનિષ્ઠાદાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરીએ અને ખૂબ જ ભાવપૂર્વક મંગલાચરણ લઈએ અને શરૂઆત કરીશું આજના સેશન. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરौ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ. શ્રી રૂપમ સાગર જાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્रणमामि हरि प्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णा पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने. नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. ખૂબ ખૂબ હૃદયપૂર્વક તમારું બધાનું સ્વાગત છે. વેલકમ. તમે બધા લેવલ 1 18 દિવસ અને 18 અધ્યાય આપણો સરસ મજાનો કોર્સ પૂર્ણ કરીને આજે મારી સાથે જોઈન થયા છો. તમારો બધાનો ખૂબ ખૂબ આભારી છું. યસ વિઘ્નેશ દરબારજી, થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. તમારા સાધના ચાર્ટ અને એટેન્ડન્સ અને કઈ રીતના અસાઇનમેન્ટ એનું તમારે ડેમો આપવાનો છે. વિઘ્નેશ દરબારજી વેલકમ. નિધિ પટેલજી એન્ડ યસ ડોક્ટર મહેશ કાકડિયાજી, હર્ષા વૈદ્યજી, હિતેશ પ્રભુ એન્ડ કોમલ નિમાવતજી, નીતુ જરીવાલાજી, નીલમ રાવલજી, રાજેન્દ્ર પઢારિયા પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ટીકુ પરમારજી વેલકમ. વિક્રમ પ્રજાપતિજી, જલ્પાજી, બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે. આજનું આ સેશન જે આપણે લેવલ 2
શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો 18 દિવસ પૂર્ણ કરી અને તમે બધા લેવલ 2 માં પ્રવેશ કર્યો. ખૂબ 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 સદભાગ્યની વાત છે. 18 દિવસ સુધી કન્ટિન્યુટી જાળવી અને એ ધૈર્ય અને ઉત્સાહ 18 દિવસ સુધી જાળવી રાખવો, છેલ્લે સર્ટિફિકેટ પ્રાપ્ત કરવું. આ વખતે તમારું બધાનું સર્ટિફિકેટ પ્રાપ્ત થઈ ગયું હશે લેવલ 1, બરાબર. ને આપણું લેવલ 2 માં એન્ટ્રી માટે 18 દિવસની ક્વિઝ અને સર્ટિફિકેટ મેળવવું ખૂબ જ જરૂરી છે. જે લોકોને, જે પાર્ટિસિપન્ટને હજી બાકી હોય અને કદાચ અહીંયા જોઈન થયા છે, વાંધો નથી, આજે બધી ક્વિઝ આપી અને સર્ટિફિકેટ પ્રાપ્ત કરી લેજો, બરાબર. હવે લેવલ 2 શરૂઆત કરીશું અને આ જર્ની માં હું તમને એક ગેરંટી આપું છું કે એક વખત જો 18 દિવસ મતલબ કે 18 અઠવાડિયા તમે મારી સાથે પૂર્ણ કરશો તો આપણે ભગવદ ગીતાના 700 શ્લોકો ડિટેલમાં અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. તો જીવન પરિવર્તનની આ તક આપણને પ્રાપ્ત થઈ છે અને હું વારંવાર કહું છું કે કૃષ્ણ ભક્તિ પ્રાપ્ત થવી કે ભગવદ ગીતા હાથમાં આવી અને ભગવદ ગીતાને સમજવાની કોશિશ કરવી એ કોઈ એક જન્મનું ફળ નથી અને એ કોઈ સામાન્ય ઘટના પણ નથી. એવું નથી કે તમને ક્યાંય વોટ્સએપમાંથી, ફેસબુકમાંથી લિંક મળી ગઈ અને તમે આજે આ ક્લાસમાં આવી ગયા છો. નહીં. પૂર્વ જન્મના ભગવાન કહે છે ને, બહુનામ જન્મના અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યંતે. કરોડો ને કરોડો જન્મ થાય, જ્ઞાન થાય અને પછી ખબર પડે વાસુદેવ સર્વમિતિ, બરાબર, ભગવાન કૃષ્ણ જ બધું છે. તો ખૂબ જ મહત્વનું છે કે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ પ્રાપ્ત થઈ આપણને. તો તમે બધા ખૂબ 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 સુકૃતિઓના માલિક છો કે જેથી આ ઓપોર્ચ્યુનિટી આપણને પ્રાપ્ત થઈ છે અને આપણે નવું શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. અને જોઈએ લેવલ 2 પ્રણામ મંત્ર આપણે લીધો છે. તમને બધાને તો આવડે જ છે અને ના આવડતો હોય તો જરૂરથી કંઠસ્થ કરજો, બરાબર. હવે તમને બધાને પ્રશ્ન એમ થાય કે ભાઈ આ લેવલ 1, 2, 3 આવું શું કામ રાખ્યું હશે? તો તમને બધાને આમ તો ઇસ્કોનમાં ખ્યાલ હશે કે લેવલ 2 કરવા માટે એક બેઝિક રિક્વાયરમેન્ટ એ પણ છે કે તમે બધા વિડીયો ચાલુ રાખો. વિડીયો ચાલુ રાખવો એ લેવલ 2 માં બહુ જરૂરી છે. જેનાથી પોસિબલ હોય એ લોકોએ વિડીયો ચાલુ રાખવો જોઈએ. જ્યારે હું કઈ પ્રશ્ન પૂછું તો તમારે એટેન્ટિવલી ક્લાસ એટેન્ડ કરવો જોઈએ, ધ્યાનપૂર્વક ક્લાસ એટેન્ડ કરવો જોઈએ, પ્રશ્નના જવાબ આપવા માટે તૈયાર રહેવું જોઈએ. કારણ કે આપણે ગહન અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ અને ખરેખર જો સિરિયસલી આપણે ભગવદ ગીતાને સમજવી હોય તો પોસિબલ હોય તો આપણે વિડીયો ઓન રાખીશું ને તો ઓટોમેટિક આપણે ફરજિયાત ધ્યાન આપવું પડશે, બરાબર ને? તો પ્લીઝ જેનાથી પોસિબલ હોય એ લોકો વિડીયો ઓન કરજો. તો આપણને પ્રશ્ન થાય કે શું કામ ભાઈ લેવલ 1, 2, 3, 4? અલ્ટિમેટલી ભક્તિ શાસ્ત્રી ડાયરેક્ટ ભણીએ તો ના ચાલે. ભાઈ ઘણા બધા છે ભક્તિ શાસ્ત્રીના પણ પાર્ટિસિપન્ટ છે મારી સાથે. ભક્તિ શાસ્ત્રી એટલે લેવલ 5, લેવલ 6, બરાબર. તો જ્યાં સુધી આપણું લેવલ 1, લેવલ 2, 3 ના થાય ત્યાં સુધી આપણી ફિલોસોફી ક્લિયર ના થાય ને ત્યાં સુધી આપણને ભક્તિ શાસ્ત્રી બહુ જ અઘરું લાગે. આ ઘણા બધા કરી રહ્યા છે ભક્તિ શાસ્ત્રીના અસાઇનમેન્ટ, એક્ઝામ બધા આપી રહ્યા છે ને ખૂબ જ ઈઝી છે. એ પણ ભક્તિ શાસ્ત્રી પણ ખૂબ ઈઝી છે, લાંબો કોર્સ છે, ખૂબ સરળ છે, ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે. તો એ કોર્સ માટે તમને તૈયાર કરવા માટે આ લેવલ 1, 2, 3 એ બનાવેલા છે. ધીમે ધીમે આખી ભગવદ ગીતાના એક એક શ્લોકને આપણે બરાબર તત્વતઃ જાણી લઈએ ને. ભગવાન ભગવદ ગીતામાં વારંવાર શું કહે છે? ભાઈ તમે મને તત્વતઃ જાણો, બરાબર. તમે મને ફિલોસોફિકલી જાણો. તત્વતઃ જાણવું એટલે શું? ફિલોસોફિકલી જાણો. એવું નહીં કે ભાઈ જાણી લીધું કૃષ્ણ ભગવાન છે ને બસ. એ આપણા માટે નથી, બરાબર. એ ભગવાનના અનન્ય ભક્તો, ચોટીના ભક્તો, બરાબર છે. એને તો ઓલરેડી જ્ઞાન હૃદયમાંથી પ્રગટ થાય અને આપણે તો બધા અનંત જન્મોના પાપ કર્મો ભેગા કરીને આપણે ભેગા થયા છીએ. તો જો આપણે થિયરિકલ બેકગ્રાઉન્ડ આપણું સારું હશે, તત્વતઃ આપણે જાણીશું ભગવદ ગીતા, શ્રીમદ ભાગવતમ, તો ભક્તિમાં આપણે દ્રઢ રહી શકીશું. કોઈ પણ પરિસ્થિતિમાં આપણે વિચલિત નહીં થાય. પ્રભુપાદનો એક લેટર છે બહુરૂપાજીને, બરાબર. એમાં પ્રભુપાદ સમજાવે છે કે મારી બુકની અંદર મેં બધું એક્સપ્લેન કરી દીધું છે, બધું જ, બરાબર. હવે ઘણી વખત એવું થાય કે નથી સમજાતું તો શું કરવું? તો પ્રભુપાદ કે એક જ રસ્તો છે, રીડ અગેન એન્ડ અગેન. વારંવાર વાંચો, વારંવાર વાંચો. શ્રીલ પ્રભુપાદજીની ભગવદ ગીતા યથારૂપ 1 વાર 2 વાર. આ ઘણા બધા મહાનુભાવો છે 8, 10 વખત યથારૂપ વાંચીને બેઠા છે. છતાં હજી એ વાંચે તો એમ થાય કે ના આમાં કંઈક નવું છે, આ શ્લોકમાં તો કંઈક નવો જ કન્સેપ્ટ મને મળી રહ્યો છે, બરાબર. થાય છે ને, ઘણા બધા છે ને અહીંયા. તો લેવલ 2 નો અભ્યાસક્રમ કઈ રીતના આપણે આગળ વધીશું, શું આમાં મિનિમમ રિક્વાયરમેન્ટ શું છે? તો એક તો પેલા આપણે વાત થઈ કે ભાઈ 18 દિવસના 18 અધ્યાય પૂર્ણ કરેલા હોય
અને તમે લોકોએ ક્વિઝ આપી અને સર્ટિફિકેટ મેળવેલું હોય, આપેલી આપણી રિક્વાયરમેન્ટ છે. ઘણા બધા પાર્ટિસિપેન્ટે મને મોકલેલા છે સર્ટિફિકેટ, તો મને ખ્યાલ છે ઘણા બધાનું ઓલમોસ્ટ ક્લિયર છે લેવલ 1. બરાબર. અને બીજું તો કે ભાઈ એક માળાનું કમિટમેન્ટ છે આ. આપણે આમ તો લેવલ 1 માં પણ કરતા હશો ને, તમે અલગ અલગ ક્લાસની અંદર બધા ટીચર્સ તમને એક માળા તો કરાવતા હતા. અહીંયા એવું નાનું એવું કમિટમેન્ટ છે કે ભાઈ એક માળા રોજે કરશું. કારણ કે નામ જપ છે ને બહુ જ મહત્વનું. તમે કોઈ પણ શાસ્ત્ર ઉપાડી લો, પછી રામચરિતમાનસ હોય, એ વાલ્મીકી રામાયણ હોય, એ પદ્મ પુરાણ હોય, બ્રહ્મ વૈવર્ત પુરાણ હોય, બરાબર, વિષ્ણુ પુરાણ હોય, માર્કંડેય પુરાણ હોય, કે પછી બધા જ શાસ્ત્રોનો અલ્ટિમેટલી જે સાર એ શ્રીમદ ભાગવત મહાપુરાણ હોય. બધા પુરાણો એક સાથે મળીને એક જ વસ્તુ કહે છે, ભગવાનના નામમાં રુચિ કેળવું. કારણ કે નામ જપ જ્યાં નથી તો કોઈ જ્ઞાન પ્રાપ્ત થવાની શક્યતા નથી, પોસિબલ જ નથી. એટલે આપણે એક માળાથી શરૂઆત કરતા હોય છે. લેવલ 2 માં એક માળા કમ્પલસરી છે. કઈ રીતના આગળ વધીશું તો કે ભાઈ અઠવાડિયામાં એક ચેપ્ટર લઈશું આપણે. ઓલું તો કેવું હતું, 18 દિવસ ને 18 અધ્યાય કન્ટિન્યુઅસ, બરાબર ને. ઓલમોસ્ટ 3 અઠવાડિયામાં આપણો કોર્સ પૂરો થઈ જાય. પણ અહીંયા 18 અઠવાડિયા કોર્સ ચાલશે, બરાબર. અને મંગળ અને બુધ આપણો સમય છે. આજે મંગળવાર છે, બરાબર. આજે સાંજે આપણો રેગ્યુલર ક્લાસ હોય છે. મંગળ અને બુધવારે સાંજે 9 વાગ્યાથી લઈને 10:30 વાગ્યા સુધી આપણો રેગ્યુલર ટાઈમ છે. આજે અત્યારે મોર્નિંગમાં જે ક્લાસ એરેન્જ કર્યો છે સ્પેશિયલી તમારા માટે એરેન્જ કર્યો છે. જે લોકો નવા જોઈન થયા છે, બરાબર, એને ડાયરેક્ટ જ 8મો અધ્યાય આવશે તો તરત પ્રશ્ન થશે કે અમારા પેલા 1 થી 7 અધ્યાયનું શું ભાઈ, અમે લેવલ 2 માં જોઈન થયા તો, બરાબર. તો એ બધા પ્રશ્નોનું સમાધાન કરવા માટે જ આ એક એક્સ્ટ્રા ક્લાસ આજનો અને કાલ મોર્નિંગમાં પણ છે. 1.5 કલાકના 2 સેશન આપણે એરેન્જ કર્યા છે. તો હવે તમે બધા ડાયરેક્ટ 8મા અધ્યાયથી જોઈન થશો લેવલ 2 ની અંદર. તમારા 1 થી 7 અધ્યાય છે એ આપણે રોટેશનમાં પૂરા થશે. કારણ કે આ તો કોર્સ લાંબો ચાલે, 4.5-5 મહિના સુધી. તો દર મહિને નવો કોર્સ ચાલુ કરો, એટલા બધા આપણી પાસે ટીચર નથી. કારણ કે દર મહિને નવી બેચ બહાર પડે ને 18 અધ્યાય વાળી. તો દર મહિને એ લોકોને લેવલ 2 માં આપણે લેવાના બધાને, તો દર મહિને નવા એક ટીચર જોઈએ લેવલ 2 માટે. તો એટલા બધા ટીચર નથી. તમે બધા આગળ આવો ને તમે બધા ટીચર બની જાઓ પછી એ પોસિબલ બનશે, બરાબર ને. કે પછી આપણે દર મહિને એક નવી લેવલ 2 ની બેચ બહાર પાડીશું. જે લોકો લેવલ 2 માં આવશે પહેલા અધ્યાયથી. તો અત્યારે આપણી પાસે ટીચરની એટલી અવેલેબિલિટી નથી. આપણે શું કરીએ છીએ રોટેશનમાં, કે ભાઈ જે લોકોને જ્યાંથી લેવલ 1 પૂરું થાય ને જે અધ્યાય લેવલ 2 માં ચાલતો હોય ત્યાંથી જોઈન કરી દો. તો આજે આપણે 8મો અધ્યાયની સાંજે ચર્ચા કરવાના છીએ. તો તમે બધા 8મા અધ્યાયથી જોઈન થશો અને ફરીથી 8 થી લઈને 18 અને 18 થી પાછું 1 થી 7 એટલે તમારું લેવલ 2 પૂરું, બરાબર. આ રીતના આપણે લેવલ 2 ચાલશે. 1.5 કલાકના 2 સેશન, ભગવદ્ ગીતાના 18 અધ્યાય, 700 શ્લોકો ડિટેલમાં આપણે લેવાના છીએ. અને કઈ રીતના શીખવાની મુખ્ય પદ્ધતિ શું છે તો કે લેવલ 2 માં સેલ્ફ સ્ટડીનું બહુ મહત્વ છે. કારણ કે આમાં જો વચ્ચે 5 દિવસનો બ્રેક છે ને, 2 દિવસ ક્લાસ છે, મંગળ અને બુધ. ગુરુવારથી લઈને સોમવાર તમને બ્રેક મળે છે. શેના માટે છે? તમે સેલ્ફ સ્ટડી કરીને આવો, તમે રીડિંગ કરીને આવો, તમે યથારૂપ વાંચીને આવો, ભગવદ્ ગીતા વાંચીને આવો, બરાબર. જ્યાં સુધી રીડિંગ નહીં ત્યાં સુધી ઘણું અઘરું છે. કારણ કે લેવલ 2 માં આપણે 1.5 કલાકમાં કઈ આખું તાત્પર્ય કઈ રીતના લઈ શકીએ ને, બહુ અઘરું છે. આમ તો આખી ભગવદ્ ગીતાનો ગહન અભ્યાસક્રમ કરવો હોય ને તો મિનિમમ 1 વર્ષ જોઈએ. કેટલા? મિનિમમ 1 વર્ષ. એવરીડે એક ક્લાસ લેવો પડે. 1 વર્ષ એવરીડે એક ક્લાસ. કારણ કે બહુમાં બહુ તો રોજ તમે 2 શ્લોક જ ભણી શકો. 700 શ્લોક છે. રોજ આપણે 2 શ્લોક ઉપર માંડે ચર્ચા કરી શકીએ છીએ. એટલું બધું એમાં ડિટેલમાં છે. પણ આપણે ધીમે ધીમે આપણે આગળ વધવાના છીએ, બરાબર. એટલે પહેલી વસ્તુ સેલ્ફ સ્ટડી અને બીજું લિસનિંગ. લિસનિંગ એટલે શ્રવણ કરવું. જો શ્રીમદ ભાગવતમ સ્કંદ 7મા ની અંદર પ્રહલાદ મહારાજના ઉપદેશો છે. અને પ્રહલાદ મહારાજ જે ઉપદેશ આપે છે અને તે નવધા ભક્તિ વિશે વાત કરે છે. તમને બધાને ખ્યાલ છે નવધા ભક્તિનો શ્લોક? કોને ખ્યાલ છે બોલો જોઈએ. પ્રશ્ન પૂછી લે ચાલો. ક્યારની કોઈ સાથે કઈ વાત નથી કરી. બોલો, નવધા ભક્તિમાં શું આવે છે? શ્રવણમ કીર્તનમ પાદસેવનમ દાસ્યમ સાખ્યમ વંદનમ. થોડું આડું આવડું થઈ ગયું પણ બરાબર છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મ નિવેદનમ. શ્રવણમ નું ખૂબ મહત્વ છે. ભગવદ્ ગીતા ઉપાડીને જોઈ લો. ભગવાન અર્જુનને વારંવાર કહે છે, હે અર્જુન, હવે તું મને સાંભળ. હે અર્જુન,
તું મને સાંભળ, હું તને એવું જ્ઞાન આપીશ. ભગવાન વારંવાર અર્જુનને પણ કહે છે કે અર્જુન સાંભળ. એટલે આપણે બધાએ પણ ખૂબ જ એટેન્ટિવલી ક્લાસ એટેન્ડ કરવાના છે. શક્ય હોય તો બધા કામ પડતા મૂકીને તમારી પોતાની પાસે એક તમારી ભગવદ્ ગીતાની કોપી હોવી જોઈએ, બાજુમાં એક કોરી નોટબુક રાખો, એક પેન રાખો અથવા પેન્સિલ રાખો. બરાબર, જ્યાં જ્યાં પ્રશ્ન થાય એ લખી રાખો. સાથે સાથે નોટ બનાવવાની હેબિટ પાડો. નોટ બનાવશો ને તમને યાદ રહેશે. એક દિવસ હું તમારી જેમ લેવલ 1 એટેન્ડ કરતો હતો, એમ કરીને લેવલ 2 કરી, સાઈડમાં નોટ બનાવતા ગયા લેવલ 1 ની લેવલ 2 ની. બરાબર, ધીમે ધીમે યાદ રહેવા માંડ્યું છે. આજે આપણે પ્રચાર કરી રહ્યા છીએ ને, તો તમે પણ આગળ કરી શકશો ને. આ બહુ સરળ છે. અને જ્યારે પ્રચાર કરીએ ને, બીજાને સમજાવે તો આપણને ઓટોમેટિક યાદ રહી જાય. આનો એક બહુ મોટો ફાયદો છે. બરાબર, બીજાને સમજાવો એટલે તમને ઓટોમેટિક સમજાઈ જાય છે. તો શ્રવણ અને સેલ્ફ સ્ટડી, અને તમે બધા લેવલ 1 માં ક્વિઝ આપ્યું હશે ને, એમાં કેવું હતું, કોણ બનેગા કરોડપતિ જેવું. બરાબર, ABCD ગમે એ સિલેક્ટ કરો, બરાબર, બીજો ઓપ્શન મળે. અહીંયા એ રીતના નથી. અહીંયા તમને અસાઇનમેન્ટ છે, અહીંયા લોંગ ક્વેશ્ચન છે. પ્રશ્ન છે અને એમાંથી લોંગ ક્વેશ્ચન આપવાનો છે. તમારે ટાઈપ કરવાનું છે, અથવા તમને વોઇસ ટાઈપિંગ આવડતું હોય ગૂગલમાં જઈને તો તમે બોલો, અંદર ટાઈપ થઈ જાય. આ પણ ઓપ્શન છે. એના વિશે તમને જિજ્ઞેશ દરબારજી ગાઈડ કરશે, કઈ રીતના અસાઇનમેન્ટ ભરવું છે, આપણે કઈ રીતના સાધના ચાર્ટ ભરીશું. ઓકે, અને આમાં એટેન્ડન્સ નું પણ મહત્વ છે. લેવલ 2 માં હાજરી પૂરવામાં આવશે તમારી, અને હાજરીને ધ્યાનમાં રાખીને તમને લેવલ 2 નું સર્ટિફિકેટ છેલ્લે પ્રાપ્ત થશે. તો અહીંયા અસાઇનમેન્ટ છે એ આમ ચિંતા જેવું નથી, 0 ગ્રેડ અસાઇનમેન્ટ છે. તમે બુક ઓપન રાખી અને એમાંથી જોઈને તમે બોલી અથવા ટાઈપ કરીને લખી શકો છો. બરાબર છે. અને એમાં માર્કિંગ સિસ્ટમ નથી, એટલે બધા પાસ છે. ઉપાધિ જ નથી. આવું ભણવામાં આપણે હોત તો કોલેજમાં માર્કિંગ સિસ્ટમ ને જે લખો એ પાસ. રાજેન્દ્રજી શું હતું? હરે કૃષ્ણ પ્રભુ, બોલો ને. કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ. હા, 1 તારીખ હું આપણે હરિદ્વાર જાઉં છું, તો એટેન્ડ નહીં થઈ શકે, તો શું મારે આને વિડીયો કે કેટલા દિવસ તમે જવાના પ્રભુ? 1 તારીખ થી 10 તારીખ સુધી. હા, તો કદાચ એમાં આપણા 1-2 સેશન આવશે ને, 1 તારીખ થી લઈને 10 તારીખમાં. હા, તો મંગળ બુધ છે, બુધવારે તમે જવાના, મંગળવારનું સેશન નહીં, મંગળવાર જ છે. અચ્છા, તો આપડા કદાચ 2 સેશન એમાં આવશે. કઈ વાંધો નહીં, જો ત્યાં શક્ય હોય. બરાબર, આમ તો સાંજનો ટાઈમ છે, તમે ફ્રી હોય, હરિદ્વારમાં નેટવર્ક આવતું હોય તો 9 થી 10:30 નો ટાઈમ છે. જોઈન થઈ જજો, આજુબાજુને જોઈન કરી દેજો, મતલબ કે એને સંભળાવજો, સુકૃતિઓ એને પ્રાપ્ત થઈ જશે, પ્રચાર થઈ જશે ભગવાન ભક્તિનો. અને નહીં પોસિબલ થાય, ઇમરજન્સી હોય તો ઇટ્સ ઓકે, કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. તમને જેમ લેવલ 1 માં વિડીયો મળતો હતો ને, એમ તમને આ વોટ્સએપ ગ્રુપમાં આપણો વિડીયો મળી જવાનો છે. બરાબર, તમે એ વિડીયો જો જેન્યુઇન કારણ હશે તો એમાં કઈ ચિંતા કરવાની જરૂર નથી. આ તો પછી તમે ફ્રીક્વન્ટલી આવતા જ ના હોય તો સર્ટિફિકેટ કઈ રીતના ઇસ્યુ કરવું, એક ક્વેશ્ચન માર્ક થઈ જાય ને. કારણ કે આપણે લેવલ 3 માં કઈ રીતના તમને મોકલવા, એટલા માટે. એટલે જેન્યુઇન રીઝન હોય તો કઈ ચિંતા કરવાની જરૂર નથી પ્રભુ. ઓકે, તો અસાઇનમેન્ટ બહુ ઈઝી છે, એની આપણે ચર્ચા કરતા હતા. અને હવે તમને બધાને ખબર છે કે આપણે લેવલ 1 માં પણ એક નાનો એવો સંકલ્પ લીધો હતો જ્યારે આપણે શરૂઆત કરી. કારણ કે આ તો જ્ઞાન યજ્ઞ છે ને. બરાબર, કોઈ પણ યજ્ઞની શરૂઆત થાય, તમે ઘરે યજ્ઞની શરૂઆત કરો, બ્રાહ્મણો આવે, પછી તમને એમ કે ચાલો બધા હાથમાં જલ લઈ લો. બરાબર ને, અહીં ઘણા બધા ભૂદેવો છે. બરાબર, તો એમ બધાને ખ્યાલ હશે, સંકલ્પ કરાવે તમારી પાસે. અહીંયા હું પણ તમને એક નાનો એવો સંકલ્પ કરાવું છું. મારે આપણી સાથે આપણા લેવલ 2 ના કો-હોસ્ટ અને આપણા એડમિન એવા જિજ્ઞેશ દરબારજી પણ જોડાઈ ચુક્યા છે, અને અમરીશ પ્રભુ પણ આપણી સાથે છે. જિજ્ઞેશ દરબારજી તમને લેવલ 2 માં મદદ કરશે, તમારા સાધના ચાર્ટ ભરવામાં, અસાઇનમેન્ટ ક્લિયર કરવા માટે, એટેન્ડન્સ માટે. બધા જે મેસેજ આવી રહ્યા છે લેવલ 2 માં, એ જિજ્ઞેશ દરબારજી કરી રહ્યા છે. તો એમનો પરિચય લઈ લે. પેલા મારો પરિચય આપી દો. મારો નાનો એવો પરિચય છે. ઘણા બધા મને પહેલી વાર જોઈ રહ્યા છે, કારણ કે અલગ અલગ ટીચર પાસેથી તમે લેવલ 1 કમ્પ્લીટ કરીને આવ્યા છો. મારું નામ ડોક્ટર જિજ્ઞેશ કોશિયા, બાય પ્રોફેશન એનોરેક્ટલ સર્જન છું, અને ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદજીની સેવામાં છેલ્લા 2-2.5 વર્ષથી જોડાયેલો છું. હું લેવલ 1 અને લેવલ 2 ના ટીચર તરીકે આપ સૌની સેવા કરવા માટે કાર્યરત છું. આપણી સાથે જિજ્ઞેશ દરબારજી પણ છે. હરે કૃષ્ણ પ્રભુ, તમે અનમ્યુટ કરીને તમારો નાનો એવો પરિચય આપી શકો છો. હરે કૃષ્ણ પ્રભુ. બેકગ્રાઉન્ડ નોઈઝ આવે છે કે? ના ના, ક્લિયર છે પ્રભુ, ક્લિયર છે. હરે કૃષ્ણ. મારું નામ જિજ્ઞેશ દરબાર, અને આ લેવલ 2 ની આધ્યાત્મિક જર્નીમાં હું તમારી સાથે રહેવાનો છું. હું પણ શીખીશ, અને આપણે બધા સાથે મળીને શીખીશું. સાથે સાથે તમને કોઈ ટેકનિકલ ઇસ્યુ આવે
સાધના ચાર્જ ભરવાના કે પછી એટેન્ડન્સ કરવાની કે આગળના લેવલમાં કેવી રીતે આપણે અપગ્રેડ થવાનું, એના વિશે કોઈ પણ તમને હેલ્પ જોઈએ તો હું તમારા હેલ્પ માટે તૈયાર છું. અને આગળની બેચ પણ આપણે ચાલુ છે તેમાં પણ હું સેવા આપી રહ્યો છું. તો ડેફિનેટલી તમે એની ટાઈમ મારો કોન્ટેક્ટ કરી શકો છો. મારો નંબર હું ચેટ બોક્સમાં નાખી દઉં. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. થેન્ક યુ પ્રભુ. વાંધો નહીં, તમે કન્ટિન્યુ કરો. તો પાર્થ પ્રભુ આપણી સાથે છે, બરાબર. અને હું ને પાર્થ પ્રભુ, બરાબર ને? સંકલ્પ લેવડો છો ને પ્રભુ? શ્યોર પ્રભુ, આપ કરો પ્રભુ, હું ફોલો હા કરીશ. હા, યસ. એટલે હું બોલું છું, મારી પાછળ પાર્થ પ્રભુ રિપીટ કરશે અને તમે બધા પાર્ટિસિપેન્ટ તમારી જગ્યાએ બેસીને બે હાથ જોડીને ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીને, શ્રી પ્રભુપાદને ખૂબ ભાવપૂર્વક પ્રાર્થના કરો. કારણ કે જો આ ક્લાસ જોઈન કરવો બહુ અઘરો નથી. જોઈન તો ઘણા બધા કરી દે છે. આપણે લેવલ 1 માં પણ જોયું છે ને, જોઈન કરવું એટલું અઘરું નથી. સૌથી અઘરું શું છે? કન્ટિન્યુટી જાળવવી, બરાબર. વેરી ડિફિકલ્ટ. 18 અધ્યાય પૂરા કરવા, 700 શ્લોકો સમજવા, એ બહુ અઘરું છે. અને આપણાથી નહીં થાય તો એના માટે શું રસ્તો છે? તો કે ભાઈ ભગવાનને પ્રાર્થના કરીએ કે ભાઈ આ સંકલ્પ હું લઈ રહ્યો છું ને, સંકલ્પ પૂર્ણ કરવા માટે મારી તો કોઈ લાયકાત નથી, પણ તમે મારા ઉપર જરૂર કૃપા કરજો. બરોબર, શરૂઆત કરીશું. તો તમે બધા બે હાથ જોડી અને મારી પાછળ સંકલ્પ લો કે હું હરે કૃષ્ણ મહામંત્રની રોજ એક માળા કરીશ. હું હરે કૃષ્ણ મહામંત્રની હરરોજ એક માળા કરીશ. હું રેગ્યુલરલી ભગવદ ગીતાનો ક્લાસ એટેન્ડ કરીશ. હું રેગ્યુલર ભગવદ્ ગીતાનો ક્લાસ એટેન્ડ કરીશ. હું આ ક્લાસની અંદર થતી ડિસ્કશનમાં એક્ટિવલી પાર્ટિસિપેટ થઈશ. હું આ ક્લાસની અંદર થતી ડિસ્કશનમાં એક્ટિવલી પાર્ટિસિપેટ થઈશ. અને આ ક્લાસમાં વોટ્સએપના, ઝૂમ ચેટ બોક્સના જે કઈ નીતિ નિયમો છે એને હું ખૂબ જ ગંભીરતાપૂર્વક પાલન કરીશ. અને આ ક્લાસમાં વોટ્સએપના અને ઝૂમ ચેટ બોક્સના જે કોઈ પણ નીતિ નિયમો છે એને ગંભીરતાપૂર્વક પાલન કરીશ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. થેન્ક યુ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. સરસ મજાનો આ કોર્સ લેવલ 1 અને લેવલ 2 ઘણા સમયથી ચાલી રહ્યો છે. યસ, અલ્પા વિક્રમ ગોરજી, જરીવાલાજી, અમરીશ પ્રભુ, આશીષ ઠક્કરજી, શોભનાજી, જય કિશોરી દેવીદાસીજી. હરે કૃષ્ણ. જે લોકો હમણાં જોઈન થયા છે ને એ બધાનું પણ ખૂબ ખૂબ હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. બાપુ શ્રી અમરસિંહજી, બેલાજી, ભૂમિ જોશીજી, પોપટજી, હરે કૃષ્ણ. એવરીવન. યસ, સુનિલ પિતાલેજી, યસ, વેલકમ. ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે. તો સરસ મજાનો કોર્સ ચાલી રહ્યો છે અને તમને બધાને ખબર છે કે આટલો મોટો જે કોર્સ છે, જ્ઞાન યજ્ઞ ચાલે છે, વિશ્વવ્યાપી આપણું આંદોલન છે અને આની અંદર ડોનેશનની જરૂર પડે. બરાબર, પણ આપણે કોઈ ફીસ રાખેલી નથી. આ બધા કોર્સ કેવા છે? ટોટલ ફ્રી ઓફ કોસ્ટ. પણ જો ક્યારે તમે ડોનેશન કરતા હોય, ઇન કેસ તમને એવું લાગે ડોનેશન કરવું છે, તો જરૂરથી પેલા અમારો પર્સનલી કોન્ટેક્ટ કરી લેજો. કારણ કે અમે ક્યારેય કોઈને પણ ડોનેશન માટે પર્સનલી કોઈ મેસેજ, પર્સનલી કોઈ કોલ, બરાબર, વોટ્સએપમાં, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં ક્યારેય પણ ડોનેશન માટે ક્યારેય કોઈ મેસેજ અમારા તરફથી, ટીચર તરફથી, એડમિન તરફથી, કોહોર્ટ તરફથી કે ટેમ્પલ તરફથી તમને ક્યારે આવશે નહીં. જો આવો કોઈ મેસેજ આવે તો જરૂરથી અમને ડાયરેક્ટ ઇન્ફોર્મ કરવા વિનંતી છે. કારણ કે આ તો વિશ્વવ્યાપી આંદોલન છે અને ઘણા બધા જે હેકર્સ હોય, સ્કેમર હોય, એ લોકોના ધ્યાનમાં પણ આપણા ક્લાસ હોય અને ખબર હોય કે ઘણા બધા પાર્ટિસિપેન્ટનો મેળાવડો જામે છે. તો ચલો, બરાબર, તો પ્લીઝ તમે ધ્યાન રાખજો. આપણા ઇસ્કોન ટેમ્પલનું એડ્રેસ છે, તમે બધા લેવલ 1 માં તો તમને બધાને ખ્યાલ છે. ક્યારેક મેંગલુરુના દર્શન કરવા જાઓ તો જરૂરથી દર્શન કરજો આપણા મંદિરમાં. હવે આપણે કમિટમેન્ટ કર્યું એક માળાનું. ઘણા બધાને પ્રશ્ન થાય, પ્રભુજી એક માળાથી શું થાય? એક માળા કરવાથી શું થાય? અહીં તો કેટલા બધા વિરલાઓ છે કે જે 16 રાઉન્ડ કરી રહ્યા છે, કેટલા એવા છે કે જે એવરી ડે 48 રાઉન્ડ. તમે લેવલ 2 માં જોઈન થયા ને, તો હું ત્યાં મૂકું છું ને, તમે કદાચ આજે જોઈન થયા છો, તમને નહીં ખ્યાલ હોય, નહીતર રોજે રોજ હું મૂકું છું કે ભાઈ કોની સૌથી સારી સાધના થાય છે. 1 2 3. પહેલું તો કે ભાઈ 51 રાઉન્ડ, બીજું તો કે 48 રાઉન્ડ, ત્રીજું 48 રાઉન્ડ હોય છે ને. તો આપણને એમ થાય કે ભાઈ હવે અહીં તો પ્રભુજી એક માળાનું કે છે, છતાં અહીંયા તો 51 રાઉન્ડ વાળા પણ છે. કમિટમેન્ટ તો એક જ માળાનું છે, છતાં શું કામ એ લોકો 51 48 કરતા હશે? કારણ કે એક વખત
માળા કરવાનું ચાલુ કરીએ ને એમાં રુચિ જાગે, રસ આવે. આપણને એમ થાય કે એક માળાથી શું થાય, પણ તમે ભગવદ ગીતા ભણી ગયા છો ને, બીજો અધ્યાયનો 40મો શ્લોક ભગવાન શું કહે છે? નેહાભિક્રમના સોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે. શું અલ્પમ, કેટલું અલ્પમ, અલ્પમ શું અલ્પમ? સ્વ અલ્પમ અપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. મહાન ભયમાંથી ભગવાન કે હું રક્ષણ કરું છું. નાની એવી ખાલી સેવા જો થતી હશે ને તો પણ હું રક્ષણ કરું છું. નાની એવી એક માળા કરેલી હશે તો પણ. ને આપણે તો 6થા અધ્યાયમાં ભણી ચૂક્યા છીએ કે ભક્તિ એકમાત્ર એવો યોગ છે કે જે ક્યારેય નાશ પામતો નથી. બરાબર ને? આગળ આવે છે ને સૂચિનામ શ્રીમતામ ગેહ. બરાબર, કે આગળ ભગવાન કેરી ફોરવર્ડ કરાવે છે. તો એક માળા જરૂરથી આપણે બધા કરીશું. બીજું લેવલ 2 નો સાધના ચાર્ટમાં મંગલા આરતી વિશે ઉલ્લેખ આવે છે. સાધના ચાર્ટમાં તમારે ભરવાની છે. ભલે કમ્પલસરી નથી, પણ જે લોકો બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠી શકે તો એ બેટર છે. હેલ્થ માટે પણ સારું છે. બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠવું, રાત્રે વહેલા સૂવું અને સવારે વહેલું ઉઠવું એ શરીર માટે ખૂબ સારું છે. તો તમે પ્રયત્ન કરી શકો છો મંગલા આરતી એટેન્ડ કરવાનો. અને મંગલા આરતી તમે બધા સાંભળ્યું પણ હશે ને, સંસાર દાવા નલલીઢ લોકા ત્રણાય કારુણ્ય જનાગનત્વમ. વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર દ્વારા રચિત ગુરુવાષ્ટકમ, જે આપણે સવારે 4:30 વાગે મંગલા આરતી થાય છે આપણા મંદિરમાં. તો વિશ્વનાથ ચક્રવર્તી ઠાકોર છે ગેરંટી આપી રહ્યા છે કે જે લોકો સવારે બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠી અને આ ગુરુઅષ્ટમ એટલે મંગલા આરતી નું પઠન કરશે, જે બોલશે, જે એટેન્ડ કરશે આરતી, એનો પુનર્જન્મ નહીં થાય. બીજી વખત આ ભૌતિક જગતમાં જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં પીસાવું નહીં પડે. અને આપણને ખબર છે કે જયારે ભગવાનના કોઈ પરમ ભક્ત કોઈ કમિટમેન્ટ કરતા હોય ને, બરાબર, કોઈ કમિટમેન્ટ કરતા હોય તો ભગવાને પૂરું કરવું પડે. વેદાંશ નાકરાણીજી પૂછે છે ક્લાસનો ટાઈમિંગ શું હશે? ક્લાસનો ટાઈમિંગ દર મંગળવાર બુધવાર રાત્રે 9 થી 10:30. આજે મંગળવાર છે, આજે પણ સાંજે આપણો ક્લાસ છે. તમે વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ ગયા હશો તો તમને ત્યાં મેસેજ આવશે. આજે 8મા અધ્યાયથી આપણે શરૂઆત કરવાના છીએ. બરાબર, કારણ કે આ લેવલ 2 તો ઘણા સમયથી ચાલુ થઈ ગયું છે. બરાબર, તો 8મા અધ્યાયથી આપણે તમે બધા જોઈન થશો મારી સાથે. રાત્રે 8:30 વાગે શ્લોક પઠન થશે. 9 વાગે આપણો 8મા અધ્યાયના પહેલા શ્લોકથી શરૂઆત કરીશું. આપણે ચર્ચા કરતા હતા મંગલા આરતીની. જે કોઈને પ્રશ્ન હોય ને ચેટ બોક્સમાં ટાઈપ કરી દેજો, ચિંતા નહીં કરવાની. તમે એન્ડ્રેસ કરી શકો છો, મને ડાયરેક્ટલી પૂછી શકો છો. ઇવન ક્લાસ પૂરો થઈ જાય કઈ કન્ફ્યુઝન રહે તો મારો પર્સનલ નંબર છે તમારી પાસે, તમે સેવ કરી લો. એની ટાઈમ ભગવદ ગીતા વાંચતા હોય સ્ક્રીનશોટ લઈને મોકલી દો, મને વોઇસ મેસેજ મોકલી દો, તમે મને ડાયરેક્ટલી કોલ કરી શકો છો. ક્યાંય પણ તમે અટકો, ભગવદ ગીતામાં અટકો, સાધનામાં અટકો, વોટેવર. બરાબર, સ્પિરિચ્યુઅલ પ્લેટફોર્મ ઉપર આગળ વધવા માટે કઈ પણ મારી હેલ્પની જરૂર પડે તમે મને કોલ કરી શકો છો. એવું નથી કે ભાઈ હું બહુ જ્ઞાની છું, મને બધું આવડે છે. આપણે બધા સાથે મળીને આગળ જઈશું ને. તમે કઈક પૂછશો, મને નહીં આવડે તો આપણે ઉપર ક્યાંક પૂછશું, કોઈક આચાર્ય અને ગુરુ મહારાજને કોઈક રેફરન્સો આપણે જોઈશું, સાથે મળીને આપણે આગળ વધીશું. ઓકે, તો મંગલા આરતી વિશે આપણે વાત કરતા હતા. ખૂબ જ મહત્વનું છે. અને લગભગ ગુજરાતીઓમાં, આપણા બધા ગુજરાતીઓમાં વિડીયો ઓન કરીને મંગલા આરતી એટેન્ડ કરવામાં લગભગ આપણો રેકોર્ડ હોય છે સવારે. બરાબર ને અમરીશ પ્રભુ? લગભગ ગુજરાતીઓ સવારમાં મેક્સિમમ હોય છે ને મંગલા આરતીમાં વિડીયો ઓન કરીને. મેક્સિમમ પ્રભુજી, મેક્સિમમ, બરાબર. 50 ની આજુબાજુ. 50% ગુજરાતી, બાકી 50% બધી 11 લેંગ્વેજ. વેરી બોલ. ખૂબ આપણને આનંદ થયા સાંભળીને. તમને બધાને પણ આનંદ થાય. સવારે 4:30 વાગે બધા જોઈન થઈ ગયા હોય, બધા ગુજરાતીઓ. સવારમાં ચાલુ કરો તો તરત કીર્તિકુમાર બારિયા પ્રભુ હોય, અમરીશ પ્રભુ હોય, જિજ્ઞેશ દરબારજી હોય, બધા 4:30 વાગ્યામાં માળા લઈને બેસી ગયા હોય. તરત જેવા ભગવાનના દર્શન ખુલે, 2 હાથ ઊંચા કરીને ભગવાનને વધાવે. બરાબર, તરત બધા જ્યાં હોય ત્યાં ઘરે બેઠા ત્યાં દંડવત કરી જાય. બરાબર ને? સાક્ષાત જાણે સામે ભગવાનની આરતી કરતા હોય. કારણ કે સરસ એવું આપણે ઓનલાઈન પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. કારણ કે આપણે બધા કળિયુગના જીવો છીએ ને. ભગવાનને ખબર હતી કે આ બધા મંદિરે આવશે નહીં, આના માટે કઈક બીજી વ્યવસ્થાની જરૂર પડશે. તો ભગવાન પણ જો ટેકનોલોજીનો આપણા માટે ઉપયોગ કરી રહ્યા છે. કારણ કે ભગવાન જ કરે છે ને ઇનડાયરેક્ટલી. તો આપણે બધા તો કેવા છીએ? નિમિત્ત માત્ર ભવ સવ્ય સાચિન. આપણે તો કેવા છીએ? નિમિત્ત. કૃષ્ણ કરાવી રહ્યા છે. અને આપણા ઘરે ઘરે મંગલા આરતી કરી શકે, જપ કરી શકે, ભાગવતમ ભગવદ ગીતાના ક્લાસ સમજી શકે. હવે ત્રીજો પોઈન્ટ હતો તુલસીજીને જળ અભિષેક કરવો. આમ તો આપણે બધા સનાતની છીએ, હિન્દુ ધર્મ માનનારા છીએ, તો તુલસીજીનું મહત્વ લગભગ બધાને ખબર હોય.
ઇવન જે કૃષ્ણમાં નથી માનતા ને એના ઘરે તુલસી ક્યારો તો આપણે જોઈએ જ છીએ. કદાચ દેવી દેવતાઓની પૂજા કરતા હોય તો ઘરે તુલસી ક્યારો હોય. તુલસીજીને દીવ અગરબત્તી તો લગભગ બધા અર્પણ કરે, બરાબર. પણ આપણે શાસ્ત્રની દ્રષ્ટિએ જાય ને તો સ્કંદ પુરાણ, બ્રહ્મવૈવર્ત પુરાણ, પદ્મ પુરાણમાં થોડુંક અને બ્રહ્મવૈવર્ત પુરાણમાં પણ છે, સ્કંદ પુરાણમાં બહુ ડિટેલથી છે તુલસીજીનું મહત્વ. ત્યાં સુધી તુલસીજીનું મહત્વ છે કે માત્ર સવારે બ્રહ્મ મુહૂર્તમાં તુલસીજીને જોવા માત્રથી, સ્પર્શ કરવા માત્રથી અનંત જન્મોના પાપ કર્મો છે નાશ પામે છે. અને ત્યાં સુધી કહેવાય છે ને કે તુલસીજીની પ્રદક્ષિણા કરો ને તો બ્રહ્મ હત્યાનું પાપ લાગેલું હોય સૌથી મોટું, એમાંથી છૂટવું બહુ જ અઘરું છે. પણ કળિયુગમાં ખૂબ જ ડિસ્કાઉન્ટ આપેલું છે આપણને, બરાબર. અને એમાંય તુલસી મહારાણી ભગવાનના પરમ શાશ્વત ભક્ત છે. અને જયારે ભગવાનના પરમ ભક્તની આપણા ઉપર કૃપા પ્રાપ્ત થાય તો ભગવાને કૃપા કરવી પડે. જયારે ભગવાનના ભક્તને આપણે કૃપા લઈએ તો એમાં ભગવાનની કૃપા ઓલરેડી છે, બરાબર. તો તુલસીજી માત્ર એના દર્શન કરવાથી, એના જળ અભિષેક કરવાથી વ્યક્તિની કૃષ્ણ ભાવના મૃતમાં ગતિમાં બુસ્ટ થાય છે. તો એનું ખૂબ જ મહત્વ છે. આ સ્લાઇડ હું તમારી સાથે વોટ્સએપ ગ્રુપમાં શેર કરવાનો છું. તમે બધા એવું હોય તો ડિટેલમાં વાંચી શકો છો. આમ તો ભારતમાં બહુ વાંધો નથી, આપણા બધા ઘરે તુલસી છે. પણ આપણા કેટલા બધા ડીવોટી એવા છે કે જે ફોરેનમાં વસી રહ્યા છે, જે વિદેશમાં છે. ત્યાં એટલું ઠંડુ વાતાવરણ હોય ને તો તુલસીજીનો ગ્રો કરવો બહુ અઘરું છે ત્યાં. તો એ લોકો ખૂબ જ મહા મહેનતે ત્યાં પણ કરી રહ્યા છે, બરાબર. ઘણા બધા છે આપણા ડીવોટી, કેનેડામાં છે, અમેરિકામાં છે, યુરોપિયન કન્ટ્રીમાં છે, બરાબર. તો તમે બધા જો ઘરે તુલસીજીની સેવા કરતા જશો, ના કરતા હોય તો જરૂરથી એક નાનો એવો તુલસીજીનો છોડ લઈ આવી અને એમની સેવા પૂજા રોજ સવારે જળ અભિષેક કરવાનું ચાલુ કરો. એમાં અત્યારે તો કેટલો પાવન મહિનો ચાલી રહ્યો છે, પુરુષોત્તમ માસ ચાલી રહ્યો છે, જે 3 વર્ષે એક જ વખત આવે. અને શાસ્ત્ર અને આચાર્ય આપણને સમજાવે છે કે 1 લાખ ટાઈમ તમે પુરુષોત્તમ માસમાં કંઈ પણ કરો છો ને, ખાલી એક, હું તમને એમ કહું કે પુરુષોત્તમ માસમાં કાંઈ ન થાય ને તો તુલસીજીનું એક, બરાબર, એક પાંદડું, બરાબર. અને એમાં જો મંજરી વાળું પાંદડું હોય ને તો બેસ્ટ, બરાબર. 2 બાજુ પાંદડા હોય અને વચ્ચે ખબર છે ને આપણે માંજર કહીએ, બરાબર, એ આખું લઈ લેવાનું. અને એ જો કૃષ્ણજીને અર્પણ થઈ જાય, શાલિગ્રામ ભગવાનને અર્પણ થઈ જાય તો ભગવાન શાસ્ત્રની અંદર એમ કે છે, બરાબર, ગોપનીય શાસ્ત્રનો આઈ થિંક રેફરન્સ છે, એનો રેફરન્સમાં ભગવાન એમ કે છે કે જો કોઈ મને તુલસીજી ગંગાજળમાં ડૂબાડી અને મને અર્પણ કરે તો હું એને રિટર્નમાં શું આપું હું વિચારું છું. કૃષ્ણ એમ કે છે કે હું હવે રિટર્નમાં શું આપું? અરે હું આખું ગોલોક આપી દઉં તો એ કોઈ દી એ તો ભરપાઈ થાય એમ નથી, કારણ કે મને તુલસીજી કોઈ ગંગાજળમાં ડૂબાડીને અર્પણ કરી દીધું તો ભગવાન કે કાંઈ. તો ભગવાન કે છેલ્લે હું શું કરું? તો કે હું છેલ્લે એવું કરું કે મારી જાતને અર્પણ કરી દઉં, કે હું જ તમારો થઈ જાઉં છું. આ છે મહત્વ ભગવાનને તુલસીજી અર્પણ કરવાનું. તુલસીજીનું ખૂબ જ મહત્વ છે. તમે બધા તુલસીજીને અભિષેક કરજો. જો આ લેવલ 2 ની શરૂઆત છે. તમને બધાને એવો પ્રશ્ન થાય પ્રભુજી આ શું તમે ચાલુ કર્યું છે? આપણે તો શ્લોક શીખવાના છે, 700 શ્લોક, અમે એના માટે જોઈન થયા છીએ. પણ હું તમને વારંવાર કહું કે ભાઈ આ જ્ઞાન યોગ નથી, બરાબર. ઘણા બધા ભગવદ ગીતાને એજ જ્ઞાન યોગ તરીકે લે છે. ઘણા બધા સંપ્રદાયો, ઘણા બધા એવા પરિવારો ભારતમાં ચાલી રહ્યા છે કે જે ખાલી ભગવદ ગીતાને જ્ઞાન યોગ તરીકે લે છે, શ્લોકો કંઠસ્થ કરાવે છે. તમે પૂછો તો ઘણા બધા શ્લોક આવડે છે, બરાબર. તમે પૂછો ભગવદ ગીતામાં ભોગ લગાડવા વિશે ક્યાં લખ્યું છે તો તરત કહેશે પત્રમ પુષ્પમ ફલમ તોયમ. અચ્છા, પછી આપણે પૂછીએ તમે ભોગ લગાડો છો? ના, અમે ભોગ નથી લગાડતા. શ્લોક આવડે છે પણ પ્રેક્ટિકલી એપ્લાય નથી. તો એ જ્ઞાનનો કોઈ અર્થ નથી. તમે ઘણા બધા એન્જિનિયર હશો, ઘણા બધા અહીંયા ડોક્ટરો પણ છે, બરાબર. આપણે બધા 12મું સાયન્સ કર્યું હોય, કોમર્સ કર્યું હોય, ઘણા બધા ટીચર પણ છે. તો પછી આપણે ગ્રેજ્યુએશન કરીએ, પોસ્ટ ગ્રેજ્યુએશન કરીએ, પછી આપણે કોઈ પણ પ્રોફેશનલ કોર્સ કરીએ, લાઈક ડોક્ટરનું ભણવા જાય, એન્જિનિયરનું ભણવા જાય, ઘણા બધા બીએડ કરે. પણ એ બધું જ્ઞાન પ્રાપ્ત કરીને પ્રેક્ટિકલી જીવનમાં એપ્લાય ના કરીએ તો જ્ઞાનનો મતલબ શું? તમે ડોક્ટર બનીને તમે ઓપરેશન ના કરો, મતલબ દર્દીઓ ના ચેક કરો તો જ્ઞાનનો અર્થ શું છે? મતલબ છે કોઈ જ્ઞાનનો? બરાબર. સેમ વસ્તુ અહીંયા છે કે જ્યારે તમે ભગવદ ગીતા સમજો છો, ભગવદ ગીતા વાંચો છો, તો એનો મતલબ એ છે કે તમારે ભગવદ ગીતાના એક એક શ્લોકને તમારા જીવનમાં ઉતારવાનો છે. ઇસ્કોન શું કરી રહ્યું છે? આખા વિશ્વની અંદર ઇસ્કોન એ કરી રહ્યું છે કે ભગવદ ગીતાનો જ્ઞાનનો પ્રચાર કરે છે, સનાતન ધર્મનો પ્રચાર કરે છે અને પોતે સનાતન ધર્મની પ્રેક્ટિસ કરે છે. એવું નહીં કે ભાઈ હું તમને એમ કહું છું કે મંગલા આરતી કરો, અચ્છા પ્રભુજી તમે કરો છો, તો કે ના ના ભાઈ મારે સવારે ઉઠવામાં મોડું થઈ જાય ને
એટલે મારાથી મંગલા આરતી નથી થતી. ચાલશે આવું? નહીં. તમે સવારમાં આવો તો તમારી પહેલા હું ત્યાં હોવો જોઈએ કે નહીં? 4:30 વાગે. તો એનો મતલબ રહે ને. મારા શબ્દમાં ત્યારે ભાર રહે ને. હું તમને એમ કહું કે 1 માળા કરો, પણ હું પોતે રોજની માળા ના કરતો હોય, નામ જપ ના કરતો હોય તો ઇસ્કોન શું કરી રહ્યું છે? ઇસ્કોનના દરેક ડિવોટીઝ, દરેક પાર્ટિસિપન્ટ છે ભગવદ્ ગીતાને જીવી રહ્યા છે, પોતાના જીવનમાં ઉતારી રહ્યા છે. અને હવે સાધના ચાર્ટમાં ચોથો મહત્વનો પોઈન્ટ. પેલું તો કેટલી માળા કરી એ, બીજું મંગલા આરતી થઈ કે નહીં, ત્રીજું તુલસી આરતી થઈ કે નહીં, અને ચોથો મહત્વનો પોઈન્ટ છે તમે પુસ્તકો વાંચો છો કે નહીં. રોજ પ્રભુપાદે 70 જેટલા બુક્સ આપણને લખીને આપી ગયા છે પ્રભુપાદ. અને આપણા બધા માટે તમે બધા પ્રભુપાદને તો લેવલ 1 માં ઓળખો છો ને, તમે બધા જાણી ગયા છો ને. અથવા હજી જે લોકો નથી પ્રભુપાદને ઓળખતા એના માટે નાની એવી રિક્વેસ્ટ છે કે યુટ્યુબ ની અંદર એક અભય ચરણ નામની સિરીઝ છે. 45 એપિસોડ છે. કેટલા? 45 એપિસોડ છે. યુટ્યુબમાં લખવું હોય તો લખી લો, અભય ચરણ. બરાબર. એ અભય ચરણ તમે જરૂરથી જોજો. ભલે એમાં બહુ ડિટેલમાં નથી, પણ આપણા પૂરતું એમાં છે. પછી આપણે જયારે રીડિંગમાં રુચિ આવે ને તો પછી સિરિયલના સાઈડમાં મૂકીને આપણે પ્રભુપાદ લીલામૃત વાંચવાનું છે. બરાબર. પ્રભુપાદ લીલામૃત વાંચવાનું છે. આચાર્યોના મુખથી આપણે સાંભળવાનું છે. પછી આપને ખબર પડે. પણ એમાં ઘણું બધું છે. પ્રભુપાદે આપણા માટે શું કર્યું? ઘણા બધાને એવો પ્રશ્ન થાય કે ઇસ્કોન છે ફોરેન ઓર્ગેનાઇઝેશન છે, વિદેશી ઓર્ગેનાઇઝેશન. બરાબર ને? પણ ઇસ્કોનની શરૂઆત ક્યાંથી થઈ તમને ખબર છે? ભારતમાંથી, ઝાંસીમાંથી. અચ્છા, ઇસ્કોનની શરૂઆત પ્રભુપાદે કરી તો એનું એક્ઝેક્ટ શરૂઆતનું નામ શું હતું? કોઈને ખબર છે? હરે કૃષ્ણ. શું નામ હતું ભારત? લીગ ઓફ ડ્યુટી. લીગ ઓફ ડિવોટીઝ. લીગ ઓફ ડિવોટીઝ કે ભાઈ ભક્તોનું એસોસિએશન. બરાબર. આવું પ્રભુપાદે નામ રાખ્યું. પછી લગભગ ભારતની અંદર પ્રભુપાદે 35-40 વર્ષ સુધી પ્રચાર કર્યો. ખૂબ જ જોરશોર પ્રચાર કર્યો. તમે જોજો અભયચરણ સિરિયલ, પ્રભુપાદ દિલ્હીની સડકો ઉપર ફરી રહ્યા છે હાથમાં પેમ્પલેટ લઈને, અને માણસો ઘણી વખત હેરાન પણ કરી રહ્યા છે. એક વખત તો ખાધા પીધા વગર ભૂખ્યા તરસ્યા એ દિલ્હીની સડકો ઉપર પડી જાય છે બેભાન થઈને. બરાબર. અને રેસ્ટોરન્ટમાં જઈને બધાને સમજાવે છે ભગવદ્ ગીતા વાંચો, ભાગવતમ વાંચો, હું સમજાવવાની કોશિશ કરું, તમે સમજો. તો ખૂબ જ મહેનત કરે છે, પણ ભારતમાં એટલો જોઈએ એવી સફળતા નથી પ્રાપ્ત થતી. પછી એમના ગુરુ મહારાજ પરમ પૂજ્ય ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી પ્રભુપાદ ઠાકોર મહારાજનો આદેશ એને યાદ આવે છે. બરાબર. કે ભાઈ ગુરુ મહારાજ એવું કહ્યું હતું કે ભાઈ ભારતની સરહદ છોડીને વેસ્ટર્ન કન્ટ્રીમાં જાઓ. ખાલી ભારત પૂરતું તમે સીમિત ના રાખો. બરાબર. તમે યુરોપિયન, કારણ કે જો ભાઈ એ સમયે પણ એવું હતું, અત્યારે પણ એવું છે કે નહીં? બરાબર. આયનું આપણું કોટન છે. બરાબર. એને અહીંયા જ વણાટ થાય છે આપણા ભારતની અંદર. અને એ કાપડની અંદર ઉપર જયારે લોગો લાગી જાય, કેનો? લિવાઇસનો, તો આપણને એમ થાય કે ઓહો, આ બ્રાન્ડ તો બહુ અમેરિકન. મને ખબર નથી ક્યાંની છે, પણ તમને બધા આઈ થિંક જે પહેરતા હશો ને ખબર હશે, ફોરેનની બ્રાન્ડ છે. જયારે એના ઉપર લોગો લાગી જાય તો મોંઘું થઈ જાય. એ જીન્સનું પેન્ટ કેટલાનું થઈ જાય? 5,000-7,000. હવે એ ખરેખર અહીંનું જ મેન્યુફેક્ચરિંગ છે, આપણું જ કોટન છે, ભારતનું જ કોટન છે. બીજું એક તમને એક્ઝામ્પલ આપું, યોગ. આપણી પાસે યોગ નહોતું, પતંજલિ યોગ હતો ને, આપણા શાસ્ત્રમાં ઉલ્લેખ છે ને, તમે બધા ભણ્યા પણ છો. આપણા તો ઇવન પાઠ્યપુસ્તકમાં પણ યોગ વિશે આવતું કે નહીં? આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર. પણ આપણને એની એટલી બધી કદર ના થઈ, પણ આપણે હવે કદર થવા માંડી. આપણે બધા યોગા મેટ લઈને ઘરે યોગા કરવા માંડ્યા. કેમ? તો કે યોગ છે ને, અમેરિકા ગયો યોગા બનીને આવ્યો. બરાબર ને? યોગા બનીને આવ્યો તો આપણે કદર થઈ. તો એ સમયે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજને પણ ખબર હતી, કારણ કે બીજું વિશ્વયુદ્ધ થયું ને પછી અમેરિકા ધીમે ધીમે મહાસત્તા બનતી ગઈ, અને બધા કહેવાય એના પ્રભાવ નીચે આવતા ગયા, એને ફોલો કરવા માંડ્યા માણસો. તો ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજને ખબર હતી કે એક વખત તમે ભગવદ્ ગીતા ભાગવતમ લઈને અમેરિકા છો, ત્યાંથી જો પ્રચાર ચાલુ થશે ને તો વિશ્વમાં દરેક દેશની અંદર, દરેક નગરમાં પ્રચાર થવા માંડશે. થયું પણ એવું. પ્રભુપાદ 66 અમેરિકા ગયા અને 76 સુધી લગભગ 10 years. તો 10 વર્ષની અંદર પ્રભુપાદે વિશ્વનો એક પણ એવો દેશ નથી જ્યાં હરે કૃષ્ણ આંદોલન નથી ચાલ્યું, ચાલી રહ્યું. આજે તમને જાણીને આનંદ થશે કે ઇસ્લામિક કન્ટ્રી હોય ને, પાકિસ્તાનમાં ઇસ્કોનના 14 મંદિરો છે. કેટલા? પછી તમે કોઈ પણ ઇસ્લામિક કન્ટ્રી લઈ લો, એ પછી ગમે તે કન્ટ્રી હોય ત્યાં છે. બરાબર. બધી જગ્યાએ. ઇવન ચાઇના જેવો, ચાઇના નાસ્તિક કન્ટ્રી છે, ત્યાં પણ ઇસ્કોનના ભક્તો છે. રાધે કૃષ્ણ, રામચંદ્રજીના, રાધાજીના બરાબર ભક્તો. કેવા ભક્તો છે? ધોતી કુર્તો પહેરે, શિખા રાખે છે, રોજ સવારે બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠે, કોઈ પણ માંસાહાર નહીં, કોઈ વ્યસન નહીં, જુગાર નહીં, અવૈધ સંબંધો નહીં, રોજ સવારે બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠવું, મંગલા આરતી કરે. આવા ભક્તો 10 વર્ષમાં.
બરાબર, અને આજે આખા વિશ્વમાં ફેલાયેલા છે. બરાબર, તો આની કમાલ છે પ્રભુપાદના પુસ્તકો અને પ્રભુપાદનું જે આચરણ. આચાર્યનો મતલબ શું થાય? કે જે પોતે આચરણમાં લઈ આવે એને કહેવાય આચાર્ય. બરાબર, તો શ્રીલ પ્રભુપાદ જે આચાર્ય બનીને ગયા અને એને જે આચરણ બતાવ્યું અને એના જે પુસ્તકો આપ્યા અને પુસ્તકો વાંચીને આજે વિશ્વના બધા દેશોમાં માણસોનું જીવન પરિવર્તિત થઈ રહ્યું છે. કારણ કે જીવનમાં અને ભક્તિમાં આગળ વધવા માટે છે ને 3 વસ્તુ બહુ મહત્વની છે: સાધના, સેવા અને સત્સંગ. સાધના જે આપણે કરવાના છીએ, જે તમારે સાધના ચાર્ટ ભરવાનો છે. સેવા, કોઈ પણ સેવા, તમે મંદિરની સેવા હોય, તમે અહીંયા આપણા ક્લાસમાં કો હોસ્ટની સેવા, એડમિનની સેવા, ટીચર તરીકેની સેવા, તમે પ્રચારક બની શકો. આપણી નવી બેચ લેવલ 1 ની આવે છે, તમે એનો પ્રચાર કરો, એ પણ એક સેવા છે. અને સત્સંગ જે આપણે રોજે કરી રહ્યા છીએ ને, આ 3 પાસા જીવનમાં હશે તો ભક્તિમાં આપણે આગળ વધી શકીશું: સાધના, સેવા અને સત્સંગ. બરાબર, તો હવે આપણે સાધના નહીં, બરાબર, થોડું આપણે સત્સંગ તો થયો, આપણે 18 દિવસ પણ સત્સંગ કર્યો, એટલે સત્સંગ કરવાની થોડી આપણે હેબિટ તો પડી છે, પણ હવે આપણે થોડી સાધના કરવાની હેબિટ પડશે. અને જેવી સાધના કરવાની હેબિટ પડશે ને, એટલે સેવા અંદરથી પ્રગટ થશે. પ્રભુજી, મારા માટે કંઈક સેવા હોય તો મને કહેજો ને. બરાબર, મારે કંઈક સેવા કરવી છે, કંઈક પ્રચાર, કંઈક કો હોસ્ટ એડમિનની કંઈક સેવા છે. ઘણા બધા પાર્ટિસિપન્ટ છે જે સામેથી કોન્ટેક્ટ કરે, પ્રભુજી મારા માટે કંઈ સેવા છે હોય તો આપો ને મને. એ અંદરથી પ્રગટ થશે. એટલે સત્સંગ કરીને આવ્યા છીએ, સાધના આપણે થોડી પ્રેક્ટિસ કરીશું અને સેવા એની મેળે પ્રગટ થશે. બરાબર, ખૂબ જ મહત્વનું છે. પ્રભુપાદજીના પુસ્તકો વાંચો. કઈ રીતે પુસ્તકો વાંચવા? પવિત્ર જગ્યાએ બેસી શકાય તો વેરી ગુડ, ના બેસી શકાય તો ગમે ત્યાં હોય ત્યાં પણ વાંચો. વિનમ્ર દ્રષ્ટિકોણ હોવો જોઈએ. બીજા પૂર્વગ્રહ થોડા સાઈડમાં મૂકીને એક વખત વાંચવાની તમે કોશિશ કરો. ખૂબ જ પ્રાર્થના કરો. બરાબર, આ હું તમારે સાથે શેર કરવાનો છું. તમે વાંચજો, પુસ્તકો કઈ રીતના વાંચવાના છે એના વિશે છે. આખો પત્ર છે પ્રભુપાદનું, અને પુસ્તકનું ખૂબ જ મહત્વ છે. બરાબર, કારણ કે જ્યાં સુધી રીડિંગ નહીં હોય ને ત્યાં સુધી ભક્તિમાં થોડું આગળ વધવું કન્ફ્યુઝન બહુ આપણી પાસે રહેશે. અને હવે આ લેવલ 2 નો ખૂબ જ મહત્વનો પોઈન્ટ એટલે કે સાધના ચાર્ટ. બરાબર, સાધના ચાર્ટ તમારે બધાએ ભરવો કમ્પલસરી છે. બરાબર, તમને એક લિંક શેર કરવામાં આવશે અને લિંક દ્વારા તમારે સાધના ચાર્ટ ભરવાનો છે. અને સાધના ચાર્ટ મને રોજ મળશે અને હું લગભગ એવરી ડે મોસ્ટલી વિધાઉટ ફેલ હું એ તમારો સાધના ચાર્ટ ચેક કરવાની કોશિશ કરું છું. અને જ્યારે કઈ સાધનામાં પ્રોબ્લેમ હોય તો હું પર્સનલી કોન્ટેક્ટ કરવાની કોશિશ કરું છું. અહીં ઘણા બધા છે મહાનુભાવો છે, બરાબર, જેને પોતાની પરમિશન મને આપેલી છે પર્સનલી કોન્ટેક્ટ કરવાની. એ બધાને હું જરૂરથી પર્સનલ કોન્ટેક્ટ કરું છું. બરાબર ને? યસ, તો જિગ્નેશ દરબારજી, તમે સ્લાઇડ શેર કરી શકો છો, સાધના ચાર્ટ બતાવી શકો છો બધાને? સ્ક્રીન શેર કરીને ને પ્રભુ? હા, યસ યસ, સ્ક્રીન શેર કરીને. હા, તો તમે બધા ખાસ જોઈ લેજો, ખાસ તો નવા પાર્ટિસિપન્ટ ખાસ તમે જોઈ લેજો કે સાધના ચાર્ટ કઈ રીતના ભરવાનો છે. તમારા વોટ્સએપ ગ્રુપમાં લિંક આવી જશે સાધના ચાર્ટની, અને પ્રભુ આગળ તમને બતાવી રહ્યા છે. જો અત્યારે તમારા ચેટ બોક્સમાં છે સાધના ચાર્ટની લિંક. તમે એવું હોય તો એકવાર અંદર જઈને પ્રેક્ટિકલ કરી શકો છો. ઓકે, યસ પ્રભુ. ઓકે પ્રભુ, હું સ્ક્રીન શેર કરી રહ્યો છું. ઓકે, હરે કૃષ્ણ. સ્ક્રીન દેખાય છે ને પ્રભુ મારી? યસ પ્રભુ, ક્લિયર. ઓકે, તો મેં સાધના ચાર્ટની લિંક ચેટ બોક્સમાં મૂકેલી છે. બરાબર, અને તમારે રોજ ભરવાનો રહેશે. આ પહેલી વાત તો રોજ તમે ચેટ બોક્સ તમે એક્સેસ નહીં કરી શકો. તો ક્યાંથી લેવાની? રોજ માટે લિંક કોપી કરીને રાખી શકો છો, નહીં તો પછી તમારો વોટ્સએપ ગ્રુપ છે, હું તમને બતાવી દઉં. લેવલ 2 નું વોટ્સએપ ગ્રુપ છે. એના ડિસ્ક્રિપ્શનમાં, એટલે આવી રીતે તમારો ગ્રુપ ખોલવાનો, પછી ઉપર નામ લખેલું છે ગુજરાત AL2 મે ટ્યુઝડે વેડનેસડે, એની પર ટેપ કરવાનું છે. અને આ જે બ્લુ કલરની લાઈનમાં દેખાય છે તમને સાધના ચાર્ટ કરીને, એ તો તમને રોજ અહીંયાથી લિંક તમે ત્યાંથી ભરી શકો છો. બરાબર, એ પરમાનન્ટલી ત્યાં ને ત્યાં રહેવાની છે. તો કોઈ વખત પ્રભુજીનો મેસેજ ના આવે, મારો મેસેજ ના આવે તો ક્યાંય શોધવા જવાનું નથી. આપણને અહીંયાથી જ લિંક રેગ્યુલરલી મળી રહેશે. બરાબર, એની પર હું ક્લિક કરું છું. તમે ક્લિક કરશો એટલે એક ગૂગલ ફોર્મ ખુલશે, જે આવી રીતે રહેશે તમારે. બરાબર, તો પહેલા તો તમારું નામ લખવાનું છે. થોડી વાત તો નોટ કરજો કે
મતલબ નામ લખવાનું એમાં મોટી વાત શું છે? કેમ કે અત્યાર સુધીના જે સાધના ચાર્ટમાં જે પણ મિસ્ટેક આવે છે ને, નામ લખો તો એક નામ પકડી રાખો, તમારું જે નામ હોય એ જ લખો. માની લો કે ફર્સ્ટ નેમ ને લાસ્ટ નેમ, નામ અને સરનેમ એ લખો તો એ જ લખો. એનું પણ જે તમારે સિક્વન્સ છે આગળ પાછળ નથી કરવાની. મેં લખ્યું છે એક્ઝામ્પલ જિગ્નેશ દરબાર, તો મારે જિગ્નેશ દરબાર જ અત્યારથી મારું લેવલ 2 પતે ત્યાં સુધી જિગ્નેશ દરબાર જ રહેવું જોઈએ. નહીં કે દરબાર જિગ્નેશ કે જિગ્નેશ દરબાર કે પછી મારા પપ્પાનું નામ પાછળ, એવું કઈ ચેન્જ કરવાનો નથી. જિગ્નેશ દરબાર તો ખાલી જિગ્નેશ દરબાર, બરાબર. પછી તમારો મોબાઈલ નંબર પણ નાખવામાં ઘણા બધા ફટાફટમાં બહુ મિસ્ટેક કરતા હોઈએ. તો મોબાઈલ નંબર સિમ્પલ તમે જે રાખો એક વખત ક્રોસ ચેક કરી લો. કેમ કે તકલીફ શું થશે કે તમારું નામ કે મોબાઈલ નંબર અલગ જશે ને, તો તમારી સાધના ચાર્ટનો આખી અલગ મતલબ હિસાબ કિતાબ અલગ એકાઉન્ટ જેવું બની જશે તમારું. મતલબ જે સોમથી શનિવારે આવક ભર્યું ને, તો તમારું બે તમારા ડેટા સેવ થશે. જે મેજોરિટી ડેટા ઓબ્વિયસલી એ જ કન્સિડર કરવામાં આવે, તો એ તમારી સાધનાનો લોસ જશે, બરાબર. કેટલી માળા કરી, આજે હું જરાક એડવાન્સમાં ભરી રહ્યો છું. મારી 16 હજી પતી નથી, પણ તમે જે પણ માળા કરો, 1 કરી તો 1, 2 કરી તો 2, 16 કરી તો 16, 0 કરી તો 0, બરાબર. ત્યાં લખી દેવાની છે. અને એવું નહીં કે માળા નથી કરી તો સાધના ચાર્ટ નથી ભરવાનો. આ આપણે જાતે ભરવાનો જ છે. કરી એ મંગળા આરતી તમે ઓનલાઈન ભાગ લીધો, વોઇસ બ્રેક થાય છે પ્રભુ. ઘરે કરી કે નથી કરી, બરાબર. જેવી રીતે હરે કૃષ્ણ પ્રભુ, વોઇસ બ્રેક થાય હરે છે આપનો કૃષ્ણ. પ્રભુ. હજી બ્રેક થાય, હજી પણ હવે બ્રેક થાય બરાબર, છે કે પ્રભુ? હવે બરાબર છે. ઓકે ઓકે. માળા સુધી બરાબર છે, સમજમાં બરાબર છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. Yes, હજી પણ પ્રભુ. બ્રેક થાય છે. હા, હવે બરાબર છે. હવે કન્ટિન્યુ કરી દો. ઓકે. માળા સુધી આઈ ગેસ તમને સંભળાયું છે, બરાબર. મંગળા યસ, આરતીમાં 4 ઓપ્શન હોય છે. આપણે એક ઓનલાઈન ભાગ લીધો. ઓનલાઈન કેવી રીતે કે આપણે જે t.ly ટેમ્પલની જે લિંક છે એ પણ ગ્રુપમાં મળી જશે. તો એના પર 4:30 વાગે સવારે મંગળા આરતી થાય છે. એમાં જેમ આપણે આગળ ડિસ્કસ કર્યું એમ મેજોરિટી આપણો પાર્ટિસિપન્ટ ગુજરાતી હોય છે, તો આપણે પણ એન્કરેજ થઈને એટેન્ડ કરવાની કોશિશ કરવી જોઈએ. મંદિરમાં હાજરી આપી, તમારું લોકલ ટેમ્પલ કોઈ ઇસ્કોનનું આજુબાજુમાં હોય એમાં હાજરી આપી તો તમે એ સિલેક્ટ કરો. ઘરે કરી હોય તો ઘરે કરી શકો, નથી કરી તો નથી કરી, એવી રીતે, બરાબર. તો એ થઈ ગયું. પછી તુલસી આરતીમાં પણ સેમ 4 ઓપ્શન છે કે તમે ઓનલાઈન તમે દર્શન કર્યા હોય, ભાગ લીધો હોય, તો એવી રીતે મંદિરમાં હાજરી આપી હોય તો તમારે સિલેક્ટ કરો. ઘરે તો ઘરે, ને નથી કરી તો નથી કરી. એટલીસ્ટ નથી કરી તો પણ નથી કરી સિલેક્ટ કરવાનું છે. સાધના ચાર્ટ જ નહીં ભરીએ એ નથી કરવાનું, બરાબર. પછી આજે કઈ બુક તમે વાંચી છે એ, તો તમે જે પણ બુક વાંચી હોય, ભગવદ્ ગીતા ઓથેન્ટિકેટ બુક છે, કોઈ પણ નહીં. ભગવદ્ ગીતા ઉપદેશામૃત, ઘણી બધી આપણે બુકો છે, સરસ. તો એનું નામ લખવાનું છે. કેટલા સમય માટે વાંચી છે, કે માની લો કે તમે 20 મિનિટ વાંચી, 30 મિનિટ વાંચી, 1 કલાક વાંચી, 2 કલાક વાંચી, જે પણ લખ્યું. હું ઓન એન એવરેજ 30 મિનિટ લખું છું અત્યારે. તો આટલું થઈ જાય ને એટલે સબમિટ કરી દેવાનું છે. હું ફરીથી એક ઓવરવ્યુ આપી દઉં છું. પહેલા નામ, સિક્વન્સ આગળ કર્યા વગર, નંબર 2 વાર ચેક કરીને, માળાની કાઉન્ટ, પછી મંગળા આરતીનું સ્ટેટસ કે કેવી રીતે કરી, તુલસી આરતી કેવી રીતે કરી, કઈ બુક વાંચી અને કેટલો સમય વાંચી. બુક કઈ વાંચી એમાં આપણે જે ક્લાસીસ એટેન્ડ કર્યા હોય એ નથી લખવાના, બરાબર. જે તમે બુક વાંચો એ જ લખવાની છે અને લાસ્ટમાં સબમિટ કરવાનું છે. તમે સબમિટ કરી દેશો ને એટલે આવી રીતે તમારો હશે કે યોર રિસ્પોન્ડ હેઝ બીન રેકોર્ડેડ. અને તમને કોઈ ફટાફટમાં તમને ડાઉટ છે કે મોબાઈલ નંબર અલગ લખાઈ ગયો કે બીજું કંઈ અલગ લખાઈ ગયું, તો એક લાસ્ટ ઓપ્શન છે તમારી જોડે કે એડિટ યોર રિસ્પોન્સનો ઓપ્શન જે છે. તો તમે જે પણ ભરેલું હશે ને ત્યાં તમે એડિટ કરીને ફરીથી રીસબમિટ કરી શકશો, બરાબર. તો આ હતો સાધના ચાર્ટ. કોઈને કોઈ ક્વેરી હોય તો પૂછી શકે છે, અને ના હોય તો પછી પણ ગમે ત્યારે તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. થેન્ક યુ. તો બધાને એવું લાગતું હશે કે આ તો બહુ અઘરું છે, સાધના ચાર્ટ ભરવાનો ને આવું ને. કઈ ખરેખર છે ને, અડધી મિનિટ પણ નથી લાગતી. એક વખત પ્રેક્ટિસ પડે ને
1 મિનિટ નહીં, અડધી મિનિટ પણ નથી લાગતી સાધના ચાટ કરતા. ઇવન અહીંયા બાપુ છે બરાબર, એ પણ આખો દિવસ સાધના કરીને બધા ક્લાસમાં હોય અને રાત્રે ભરી દે છે. ઘણા બધા છે બરાબર. બાપુ સિનિયર છે એટલે એનું નામ લઉં છું, પણ ઘણા બધા છે ઇવન બરાબર. હેમા મોદીજી છે, રાજગુરુજી છે, હીર પટેલજી છે, જલપાજી છે બરાબર, પછી ડોડિયાજી છે, લલિત કુમાર વેદ પ્રભુ છે, ઘણા બધા છે બરાબર. તો અડધી મિનિટનો સમય નહીં લાગે, આ મારી ગેરંટી છે. એમાં કઈ બહુ અઘરું છે ને, એકવાર પ્રેક્ટિસ પડી જાય, ક્લિક કરો, નામ નાખો. નામમાં એક ખાસ યાદ રાખો, કોઈ અંદર ડોટ, કોઈ પંક્ચ્યુએશન માર્ક કે કઈ નહીં બરાબર. જિગ્નેશ કોશિયા બરાબર, આ રાખો તો હંમેશા જ રાખો બરાબર. અથવા તો જિગ્નેશ દિનેશભાઈ નો ડી, જિગ્નેશ ડી કોશિયા બરાબર, તો પછી હંમેશા જિગ્નેશ ડી કોશિયા રાખો. પછી એવું નહીં કે એકવાર કોશિયા જિગ્નેશ, એકવાર જિગ્નેશ કોશિયા બરાબર, એકવાર જિગ્નેશ દિનેશભાઈ કોશિયા, એકવાર ડોક્ટર કોશિયા, એકવાર ડોક્ટર જિગ્નેશ કોશિયા, નહીં, આવું નહીં. કારણ કે તો તમારો રેકોર્ડ મારી પાસે રહેશે નહીં બરાબર. કારણ કે ભવિષ્યમાં તમે મારી પાસે રેકોર્ડ માંગશો બરાબર, અને મારે તમારો સાધના વોચ કરવી, મતલબ જોવી હોય તો હું કઈ રીતના જોઈ શકીશ? પોસિબલ ના થાય ને, કારણ કે રોજે 80-90 સાધના ચાર્ટ આવે બરાબર. અને રાતના 12 વાગ્યા સુધીમાં સાધના ચાર્ટ ભરી દેવો કમ્પલસરી છે. 12 વાગ્યા પછી ભરો તો બીજા દિવસમાં ડેટ બદલી જાય છે. એટલે એક એલાર્મ મૂકી દેવાનો રાતના, જે સુવાનો ટાઈમ હોય ને ત્યારનો. અમે બધા એવું જ કરીએ છીએ. અમે બધા શું કરીએ, 10 વાગ્યાનો, 10:30 નો એક એલાર્મ મૂકી દઈએ. સુતી વખતે વાગે ખબર પડી જાય. અત્યારે શું હોય, સુવાનું તો, ઉઠવાનું તો હોય નહીં, તો શેના માટે હોય? સાધના ચાર્ટ માટે, યાદ રહી જાય આપણને. એટલે એક આવી રીતના એલાર્મ મૂકી અને સાધના ચાર્ટ ભરજો. અને બહુ ઈઝી છે. અને સાધના ચાર્ટ છે ને, જીવન પરિવર્તન કરતી આખી પદ્ધતિ છે. અને જેટલા તમે સિનિયર ડીઓટી જોઈ રહ્યા છો ઇસ્કોનની અંદર, જેટલા પણ બરાબર, જે હાઈ સિનિયર કે જેને જરૂર જ નથી, એ લોકો પણ પોતાની, ઇવન પોતાની એક પર્સનલ ડાયરી મેન્ટેન કરે છે કે આજે મેં શું રીડિંગ કર્યું, કેટલું થયું બરાબર. આ બધું લખતા હોય છે. આજે મેં કઈ વૈષ્ણવ સેવા કરી કે નહીં, આજે મંદિરમાં મારી ડાયરેક્ટ સેવા થઈ કે નહીં બરાબર. તો સાધના ચાર્ટ બહુ મહત્વનું છે. આપણે આપણા બેંકની પાસબુક કેટલી સરસ સાચવીને રાખીએ છીએ, થોડા દિવસે મેન્ટેન કરાવવા જાય કે નહીં બેંકમાં. હવે તો જો કે ઓનલાઈન નો જમાનો છે કે ભાઈ તમે મેસેજ કરો તો સીધું તમને સ્ટેટમેન્ટ તમારા ઈમેલમાં મળી જાય બરાબર. પણ આપણે એને આપણે રાખીએ છીએ ને, જયારે વર્ષના અંતે કોણ માગે આપણી પાસે સ્ટેટમેન્ટ? ઇન્કમ ટેક્સ વાળા માગે ને. તમારું ભાઈ જેટલા બેંક ખાતા હોય બરાબર, એનું 1 વર્ષનું મને આપી દો એકાઉન્ટ સ્ટેટમેન્ટ. તો આપીએ છીએ. એમ એક વખત આનું એકાઉન્ટ સ્ટેટમેન્ટ માગશે. ક્યાં માગશે ખબર છે? આ શરીર છૂટશે ને પછી ધામમાં જઈશું ને, જય વિજય ઉભા હશે, લાવો ભાઈ એકાઉન્ટ સ્ટેટમેન્ટ લાવો બરાબર. પછી આપણે કહીશું કે હા 1 મિનિટ, હું જિગ્નેશ પ્રભુને મેલ કરું કે જિગ્નેશ દરબારજીને કરું, મોકલાવે તો તરત અહીંથી મેલ કરશું, ત્યાં મળી જશે બરાબર. સાધના ચાર્ટ ભરવો બહુ મહત્વનો છે, જેનાથી તમને એક પ્રેક્ટિસ પડશે બરાબર. અને જીવન પરિવર્તન થશે ને મારી ગેરંટી, જે લોકો કરી રહ્યા છે બધાને ખબર છે બરાબર. હવે આ બધી ચર્ચા થઈ, લેવલ 2 માં આગળ વધવાનું. હવે ખૂબ જ એક મહત્વનો શ્લોક, અધ્યાય 4 અને 3 શ્લોક છે. આ બધું તો કરશું, પણ ખરેખર ભગવદ ગીતા આપણે ક્યારે સમજી શકીએ? આપણને આ પ્રશ્ન થાય ને. ભગવદ ગીતા પાર્થ પ્રભુ અને અલ્પા માતાજી પણ, અચ્છા યસ. તો આપણી સાથે તમારા લેવલ 1 ના ટીચર પણ છે. યસ, અલ્પાજી છે, પાર્થ પ્રભુ પણ છે, અને કેતન પ્રભુને વાત નથી કરેલી ને પ્રભુ? ના પ્રભુ, એ નથી આવ્યું. ઓકે, ચલો. તો બંને ટીચર તમારા આપણી સાથે છે બરાબર. બંને થોડું તમને સમજાવવાની કોશિશ કરશે, તમારો ઉત્સાહ વધારવાની કોશિશ કરશે, કારણ કે આજ સુધી તમે એમની પાસેથી શીખેલા છો, અને ડાયરેક્ટ નવો ચહેરો, નવા વ્યક્તિ બરાબર. તો યસ, અલ્પાજી શું કહેશો તમે? હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ ટુ ઓલ પાર્ટિસિપન્ટ્સ. સૌપ્રથમ હું તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન કરવા ઈચ્છું છું, કારણ કે જે સર્ટિફિકેટ તમે બધાએ મેળવ્યો છે, યસ, આધ્યાત્મિક સર્ટિફિકેટ તમે બધાએ જે મેળવ્યો છે એના માટે ખૂબ ખૂબ અભિનંદન. કારણ કે ઘણા બધા ભૌતિક સર્ટિફિકેટ છે આપણી પાસે, પરંતુ જેમ પ્રભુજી આપણી સાથે વાત કરી અત્યારે, અને આપણે લેવલ 1 માં પણ ભણી ગયા છીએ કે જ્યારે આપણે આ શરીરનો ત્યાગ અહીંયા કરીશું ભૌતિક જગતમાં, તો ત્યારે આપણી સાથે જે કેરી ફોરવર્ડ થવાનું છે, અહીંયા ભલે ને ગમે તેટલા સર્ટિફિકેટ હોય PhD ના લેવલ સુધીના, પરંતુ જે કેરી ફોરવર્ડ થવાનું છે
આ એજ રહેવાનું છે. અત્યારે પ્રભુજી કહેતા હતા ને કે જય અને વિજય પૂછવાના છે, આવી રીતે. તો ખૂબ ખૂબ ધન્યવાદ તમને બધાને. અને તમે બધા જે મહાત્માઓ છો અને સુકૃતિવાન છો, આવું ભગવાન પોતે કહે છે 7મા અધ્યાયમાં. તો તમને બધાને હું કહીશ કે એક માઇલસ્ટોન આપણે અહીંયા પૂરો કર્યો છે, પરંતુ મેની મોર ટુ અચીવ. હજી ઘણું બધું છે જે આપણે અચીવ કરવાનું બાકી છે. તો જેની શરૂઆત આજથી આપણે કરવા જઈ રહ્યા છે લેવલ 2 ના ક્લાસીસના થ્રુ. તો તમને બધાને વિનંતી કરીશ કે સાતત્યપૂર્ણ એટલે કે રેગ્યુલારિટી ઇઝ મસ્ટ. તો રેગ્યુલરલી ક્લાસીસ અટેન્ડ કરો, અને જેમ પ્રભુજી સમજાવી રહ્યા છે સાધના ચાર્ટ એ આપણે રેગ્યુલર ભરવાનો પ્રયત્ન કરવાનો છે. અને જ્યાં પણ તમને જરૂરત રહેશે, તો જિગ્નેશ પ્રભુજી છે જ ત્યાં આપણને ખૂબ સારી રીતે લેવલ 2 માં સમજાવી રહ્યા છે. તો પણ તમને ડાઉટ આવે, કઈ પણ પ્રશ્ન હોય, તમે નિશંકપણે તેમને પૂછી શકો છો. તો ખૂબ ખૂબ ધન્યવાદ. એટલું જ કહીશ કે તમારી આ જે જર્ની છે એને તમે કન્ટિન્યુ રાખજો, અને ખૂબ આનંદ થશે અમને બધાને તમને જોઈને કે લેવલ 5 સુધીના જે આપણા ક્લાસીસ છે ભક્તિ શાસ્ત્રી, તો ત્યાં તમે બધા આવો. તો એ જ અમારી વિનંતી છે કે તમને બધાને ત્યાં જોવા ઈચ્છી રહ્યા છીએ. ખૂબ ખૂબ આભાર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હવે આપણી સાથે પાર્થ પ્રભુ પણ છે, બરાબર? તો યસ પાર્થ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. યસ, હરે કૃષ્ણ બધાને. રસગુલ્લા ખાઈને પછી ચા પીએ ને તો સ્વાદ ના આવે ચાનો, હે ને? અથવા દૂધ પીએ તો સ્વાદ ના આવે. કેમ? રસગુલ્લાનો સ્વાદ જ મોઢામાં એટલો હોય ને કે પછી પેલું એટલું મીઠું હોય ને બીજું લાગે જ નહીં. જિગ્નેશ પ્રભુ આટલું સરસ તમને એક્સપ્લેન કરી દીધું. હા, હવે હું કઈ બોલીશ તો એની કઈ સ્વાદ તમને આવશે નહીં. પણ બે એક વસ્તુ જે મેં માર્ક કરી, આ કોર્સ મેં કર્યો, હું પણ તમારી જેમ એક નોર્મલ ગ્રસ્ત જીવન જીવું છું, અને આજથી 1.5 વર્ષ પહેલા મેં પણ લેવલ 1 નો ક્લાસ અટેન્ડ કર્યો હતો. ક્લાસ અટેન્ડ કરી લીધો અને બધું જોઈ લીધું ને 18 દિવસ, એટલે મને એમ થયું કે ભાઈ ભગવદ્ ગીતા મને સમજાઈ ગયું. આપણને પણ એમ થાય ને કે કોર્સ કરી લીધો, ભાઈ L1 નો કોર્સ કરી લીધો, બધું આવી ગયું. પણ જયારે પ્રેક્ટિકલ લાઈફમાં આપણે જઈએ ને, જોબમાં આપણે જઈએ કે બિઝનેસ કરતા હોઈએ કે ઘરમાં આપણે બધા ગ્રસ્ત જીવનમાં હોય તો કોઈ સાથે આપણો ઝઘડો થાય, બિઝનેસ કરતા હોય તેમાં કોઈ લોસ થાય, જોબ કરતા હોય તેમાં આપણા ઉપર કોઈ વધારે રિસ્પોન્સિબિલિટી આવી જાય, તો ત્યારે પેલું તરત જ રિકલેક્ટ નતું થતું. મને એમ થયું મેં તો ભગવદ્ ગીતાનો કોર્સ કરી લીધો એટલે હવે તો મારું જીવન આખું આમ મતલબ પેલી જાદુની છડી ફરી ગઈ, બધું ચેન્જ થઈ જશે. પણ એવું નતું થતું. એનું કારણ શું ખબર છે? કેમ કે જયારે આપણે કોઈ પણ વસ્તુ વારંવાર કરીએ ને, માની લો કે તમે એન્જિનિયર બન્યા કે ડોક્ટર બન્યા કે તમે 10મું ધોરણ પાસ કર્યું, 12મું ધોરણ પાસ કર્યું, એ બધામાં તમે એક આખી પ્રોસેસમાંથી પસાર થયા. એક વખત એ વસ્તુ કરી લેવાથી તમે એના એક્સપર્ટ નથી બની જતા, એ તમારે વારંવાર કરવી પડે, રિપીટ કરવી પડે. તો જયારે તમે લેવલ 2 માં આવો છો ને, તો લેવલ 2 માં શું છે કે આખું ડિટેલમાં 18 અઠવાડિયામાં 18 અધ્યાય થશે. એટલે એવું તમારે અંદર આખું ઉતરી જશે, એક એક શ્લોકનો ભાવ થશે. જયારે તમારા જીવનમાં કોઈ પ્રોબ્લેમ આવશે ને, એટલે સીધો તમને એકદમ ટેન્શન હોય, તમને યાદ આવે, હા ઓલું જિગ્નેશ કોશિયા પ્રભુ કીધું હતું શાંતિ સૂત્ર, હા 5.29 ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોકમાં, એ સીધું તમને રિકલેક્ટ થાય. એ ક્યારે થાય કે જયારે તમે લેવલ 2 માં આવી અને જે કંઈ પણ પ્રભુ તમને સમજાવ્યું, સાધના ચાર્ટ તમે ભર્યો, ક્લાસ અટેન્ડ કર્યા, અસાઇનમેન્ટ કર્યા, આખી પ્રોસેસમાંથી જયારે પસાર થાય ને ત્યારે આપણે કરી શકીએ. એટલે એક વસ્તુ તો આ થઈ. અને બીજી ખાસ ઇમ્પોર્ટન્ટ વસ્તુ, તમે જેમની પાસેથી શીખી રહ્યા છો એમને એમના લેવલ તમે જિગ્નેશ પ્રભુ સાથે ઘણા બધા લોકો તો ઇનફેક્ટ બીજી વખત ત્રીજી વખત પણ કરી રહ્યા છે. લેવલ 1 માં પણ તમે એમની પાસેથી ભણ્યા હશો. એ તમારું જે ફોલોઅપ લે છે, એટલું બધું પર્સનલ એમનો ટચ હોય છે. ઘણા લોકોને મતલબ વેલ્યુ એટલા માટે નથી થતું, પેલું આપણે એમ કહેવાય ને કે ટેકન ફોર ગ્રાન્ટેડ લઈ લઈએ. આપણે જેમની સાથે વધારે રહેતા હોય ને આપણને એમ થાય કે આ તો ભાઈ બરાબર છે. જિગ્નેશ કોશિયા પ્રભુનું એમનું પોતાનું શેડ્યુલ, એમની સાધના એઝ અ ડોક્ટર બાય પ્રોફેશન, અને જેટલી બધી અલગ અલગ સેવા કરે છે, એટલે એ બધામાંથી તમે જોવા જાવ ને તો તમને એમ થશે કે હાઉ ઇટ ઇઝ પોસિબલ કે હું કંઈ કરી શકું. એટલે મતલબ તમે તમારા માટે તો કરશો જ, પણ જિગ્નેશ પ્રભુનું જે ઇન્વોલ્વમેન્ટ છે ને એના માટે પણ હું તમને રિક્વેસ્ટ કરીશ કે એટલીસ્ટ એને જસ્ટિફાઈ કરવા માટે પણ આપણે પ્રોપર એફર્ટ કરી અને આખો કોર્સ કરી. અને બાકી આખી ટીમ છે સરસ. જિગ્નેશ દરબાર પ્રભુ છે, અમરીશ પટેલ પ્રભુ છે. એટલે તમારા જે કંઈ પણ ટેકનિકલ સોલ્યુશન હશે તેનું સોલ્યુશન તમને, પ્રોબ્લેમ હશે તેનું સોલ્યુશન તમને મળી જશે. અને 18 અઠવાડિયા બહુ લાંબો સમય છે, એટલે 4.5 મહિના છે. 4.5 મહિના સુધી જો ટકી રહ્યા તો પછી આગળ શું થશે એ તો તમને જયારે તમે પેલું કહેવાય ને કે જયારે ચાખશો ત્યારે જ ખબર પડશે. તો બધાને ખૂબ ખૂબ અભિનંદન કે તમે અહીં સુધી આવ્યા અને લેવલ 2 માં પણ તમે પગ મૂકી દીધો અને હવે આગળ તમારી જર્ની શરૂ કરી રહ્યા છો. તો બધાને મારા હરે કૃષ્ણ.
અને ક્યાંય પણ મારી જરૂર પડે કે ક્યાંય તમને લાગતું હોય તો હું પણ હંમેશા ઓલવેઝ અવેલેબલ છું. આપ મારો પણ સંપર્ક કરી શકો છો. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ પાર્થ પ્રભુ, અલ્પા માતાજી. તમે બધા જૂના પાર્ટિસિપન્ટ, તમારા જે ટીચર છે એમની સાથેના જે કોન્ટેક્ટ છે બનાવી રાખવા હંમેશા. કઈ પણ પ્રશ્ન હોય તો એમને પણ પૂછી શકો છો, મને પૂછી શકો છો. અને વાત થઈ સાતત્ય જાળવવા, નિયમિત રહેવું ખૂબ જ મહત્વનું. જો ભાઈ સમુદ્રમાંથી મોતી શોધવું હોય ને તો જે મરજીવા કહેવાય ને ગુજરાતીમાં, એ વારંવાર ડીપ ડાઈવ કરે, વારંવાર એક વખતમાં જે મોતીનો ઢગલો લઈને આવી જાય કે શું? નહીં ને, વારંવાર જવું પડે. વારંવાર જાય, વારંવાર જાય, વારંવાર જાય. ક્યારેક કેટલી વખત તો ખાલી હાથે આવવું જ પડે, કેટલી વખત ખાલી હાથે આવવું પડે. મહેનત પાણીમાં જ આખા દિવસની. પણ એક વખત ખબર પડી જાય કે નામાં મોતી મળશે. બરાબર. જેમ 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 તમે ભગવદ્ ગીતા લેવલ 2 ડાઈવ મારતા જશો ને, મોતી અંદરથી નીકળતા જશે, તમને એનો રસ છે મળતો જશે. અમારી ગેરંટી છે. હવે ખૂબ જ મહત્વનું છે કે ભગવદ્ ગીતામાં આગળ વધવા માટે અને ભગવદ્ ગીતા શીખવા માટેની ખરેખર જે પદ્ધતિ શું છે, કે જ્યારે જ્યારે ભગવાન અને અર્જુનનો સંવાદ થાય છે તો એ સમજવું કે ભગવાન છે ને એ અર્જુનને નથી કહી રહ્યા, પેલા તો આપણને કહી રહ્યા છે. કારણ કે ભગવદ્ ગીતા અર્જુન માટે છે નહીં. આ તો તમને હવે ખ્યાલ આવી ગયો છે કે અર્જુન કોઈ આપણા જેવા કોઈ ભૌતિક બંધનમાં બંધાયેલા બદ્ધ જીવાત્મા નથી. બદ્ધ જીવાત્મા અને મુક્ત જીવાત્મા, આની વ્યાખ્યા પણ આપણે લેવલ 1 માં ભણીએ છીએ. તો અર્જુન તો ઓલરેડી ભગવાનના શાશ્વત પાર્ષદ, ઓલરેડી નરનારાયણ તરીકે આવી ગયેલા. તો એને ખબર નહોતી, બરાબર? બધી ખબર હતી, પણ આપણને રિપ્રેઝન્ટ કરે છે. તો એવો ભાવ હોવો જોઈએ કે અર્જુન આપણા વતી પ્રશ્ન કરે છે ને ભગવાન આપણને કહે છે, જે કઈ જ્ઞાનનો પ્રવાહ છે આપણા તરફ આવી રહ્યો છે, પહેલું. અને બીજું, ખૂબ જ ભક્તિપૂર્વક અને ભગવાનને મિત્ર સમજીને આગળ વધશું તો અને માત્ર તો જ. કારણ કે ભગવાને કીધું સ એવાય મયા તે યોગ પ્રોક્ત પુરાતન. આ યોગ કેવો છે? પુરાતન યોગ છે. બરાબર. અને ત્યારે જ આપણને સમજાશે. ક્યારે? તો કે ભક્તો અસીમે સખા ચેતી. જયારે તમે ભક્ત બનશો, જયારે તમે મિત્ર બનશો તો અને માત્ર તો જ ભગવાન એમ કે છે કે રહસ્યમ એતદ ઉત્તમમ. આ ઉત્તમ રહસ્ય હું તમને ત્યારે આપીશ. મતલબ ત્યારે તમે સમજી શકશો. કારણ કે જો કોઈ પણ વસ્તુની પાત્રતા જોઈએ કે નહીં, તમે એમ કહો ભાઈ મારે કલેક્ટર બનવું છે, ભાઈ 10મું થઈ ગયું ને આપણે કલેક્ટર બનવું છે, થશે? પોસિબલ છે? નહીં થાય. શું પાત્રતા? શું ભાઈ? તો કે ભાઈ પેલા ગ્રેજ્યુએશન પૂરું કરો, સિવિલ સર્વિસીસની એક્ઝામ આપો, 1 વખત આપો, 2 વાર આપો, 3 વાર આપો, 4 વાર આપો, બરાબર? યુપીએસસી ક્લિયર કરો, પછી તમે કલેક્ટર બની શકો છો. પાત્રતા શું છે? તો કે ભાઈ ગ્રેજ્યુએશન હોય, યુપીએસસી કરેલું. અચ્છા, ભગવદ્ ગીતા માટે સમજવાની પાત્રતા શું? તો ભગવાન કે ભક્તો અસીમે સખા ચેતી. જે મારો ભક્ત છે, જે મને મિત્ર માને છે ને, માત્ર ને માત્ર એને રહસ્ય સમજાશે. હવે લેવલ 1 માં આપણે ઘણું બધું, આમ તો થિયરિકલ ઘણું બધું આપણું ક્લિયર થયું છે. અને લેવલ 1 માં તમને શીખડાવ્યું છે ભોગ લગાડો, મંગલા આરતીમાં આવો, માળા કરો. ઘણા બધાને કન્ફ્યુઝન હોય, બરાબર? તો હું તમને એમ કહું કે ઓછામાં ઓછું તમારે થિયરિકલી, હું તમને શાસ્ત્ર સંદર્ભ આપું કે થિયરિકલી તો તમારે માનવું પડે કે ભગવાન શ્રી કૃષ્ણ છે જ પૂર્ણ પુરુષોત્તમ છે. તો હવે આપણે સૈદ્ધાંતિક રીતે આગળ વધી રહ્યા છીએ. પહેલું સૈદ્ધાંતિક એટલે ખબર ને, થિયરી. તમે હજી ડિવોશનમાં નથી, તમે ભક્તિમાં નથી, બરાબર? ઘણા ભક્તિમાં કહી દો કે ભાઈ કૃષ્ણ ભગવાન છે, તરત માની લે. નવા ભક્તોને થિયરી જોઈએ, સ્ટ્રોંગ શાસ્ત્ર સંદર્ભ જોઈએ, રેફરન્સીસ જોઈએ, બરાબર? તો આવા રેફરન્સના આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે. જેટલું આપણે લિમિટ, જે સમય મર્યાદા છે એ મુજબ આપણે આગળ વધવાના છીએ. તો હવે ભાઈ ભગવાન કોણ છે? સૌથી પહેલો પ્રશ્ન પૂછવો હોય તો કોને પૂછવા જવું જોઈએ? તો કે આ જગતની અંદર સૌથી પહેલા આવ્યું કોણ? કોણ સિનિયર મોસ્ટ કોણ છે ભાઈ આ જગતમાં? પહેલા કોણ આવ્યું? બ્રહ્માજી. બ્રહ્માજી. કોણ? બ્રહ્માજી. આ જગત, ભૌતિક જગતનું નિર્માણ થયું અને આ જગતમાં સૌથી પહેલા કોણ આવ્યા? હરે કૃષ્ણ. કોણ આવ્યું? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બોલો. મનુ મહારાજ ની શત્રુપા રાણી. મનુ મહારાજ ને લોકો. ઓકે, મનુ મહારાજ આવે ક્યાંથી? મનુ મહારાજ છે બ્રહ્માજીના પુત્ર છે. વેદાંશ નાકરાણીજી શું કયો છો? શિવજી. શિવજી તો અજન્મા છે પ્રભુ. એને ક્યાં? શિવજી અજન્મા છે, એને કોઈ જન્મ ની કોઈ પ્રશ્ન નથી આવતો. ભગવાન સ્વયં કૃષ્ણ અજન્મા છે. અહીંયા નહીં, તમે કન્ફ્યુઝ થઈ રહ્યા છો. મારો પ્રશ્ન બહુ સરળ છે. આ જગતમાં જન્મ કોનો થયો? મહાવિષ્ણુ નો જન્મ ક્યાંથી થાય? ભગવાન છે સ્વયં. કૃષ્ણ નો જન્મ ક્યાંથી થાય? સ્વયં ભગવાન. શિવજી નો ક્યાંથી જન્મ થાય?
જે સાત જે છે સૌ પ્રથમ જીવાત્મા છે બ્રહ્માજી છે. કન્ફ્યુઝ થવાની જરૂર નથી, હું જવાબ આપી દઉં છું, તમે લખી લો. આ જગતની અંદર સૌથી પહેલા કોઈનો જન્મ થયો હોય તો એ બ્રહ્મા છે. બરાબર. બ્રહ્મા આવ્યા, ક્યાંથી પ્રગટ થયા બ્રહ્મા? તો કે ગર્ભોદક્ષાએ વિષ્ણુની નાભીમાં. તમે લેવલ 1 માં 3 વિષ્ણુ વિશે ભણી ગયા હશો. ભૌતિક જગતનું નિર્માણ કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણનો પ્રથમ પુરુષ અવતાર એટલે કે મહાવિષ્ણુ. આના વિશે ડિટેલમાં વાંચવું હોય તો શ્રીમદ ભાગવત મહાપુરાણ સ્કંદ 1 અધ્યાય 3 વાંચવો પડશે. બરાબર. તો પેલા મહાવિષ્ણુના એક રોમમાંથી અનંત બ્રહ્માંડો ઉત્પન્ન થાય. એક બ્રહ્માંડની અંદર એ જ ભગવાન કૃષ્ણ પાછા પ્રવેશ કરે, જેનું નામ છે ગર્ભોદક્ષાય વિષ્ણુ. ગર્ભોદક્ષાય વિષ્ણુજીના નાભીમાંથી કમળ ઉત્પન્ન થાય, ને કમળ ઉપર સૌ પ્રથમ કોઈ પેલો જીવાત્મા. આ જીવની વાત થાય છે. શિવ એ જીવ નથી, મહાદેવ જીવની ગણનામાં નથી આવતા, આપણા જેવા જીવ નથી. બરાબર. પણ આપણા જેવા જીવ છે બ્રહ્મા છે. બ્રહ્મા જીવાત્મા છે. બ્રહ્માનું મૃત્યુ થાય છે. બ્રહ્મ સંહિતા બ્રહ્માજીએ પોતે લખેલી છે, અને બ્રહ્મ સંહિતામાં બ્રહ્માજી પોતે પણ લખે છે કે ભાઈ હું અજર અમર નથી, મારું મૃત્યુ થાય છે, કારણ કે હું જીવાત્મા છું. તો એ પ્રથમ જીવ એટલે કે બ્રહ્માજી ઉત્પન્ન થયા ગર્ભોદક્ષાય વિષ્ણુની નાભીમાંથી, કમળ ઉપર પ્રગટ થયા, અને એ બ્રહ્માજી ના હૃદયમાં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા વેદોનું જ્ઞાન આપવામાં આવ્યું. ક્યાં લખ્યું છે આવું? તો કે શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 1 શ્લોક 1, તેને બ્રહ્મ હૃદય આદિ કવયે. બરાબર. બ્રહ્માજીના હૃદયમાં. પછી સ્કંદ 2 વાંચો. સ્કંદ 2 નો આઈ થિંક અધ્યાય 3, સૃષ્ટિના સર્જન વિશેની વાત છે. અને ત્યારે નારદજી છે ને બ્રહ્માજીને પ્રશ્ન કરે છે કે નારદજી, મને તો એવું લાગે છે કે તમે જ શ્રેષ્ઠ હોય એવું લાગે છે, તમારી ઉપર કોઈ નથી લાગતું. ત્યારે બ્રહ્માજી કહે છે કે બરાબર છે, બધાને એવું લાગે, કારણ કે મારું આયુષ્ય બહુ લાંબુ છે ને એટલા માટે નારદ, પણ હું તો જીવાત્મા છું, મારું મૃત્યુ થાય છે, પરમ નિયંતા કૃષ્ણ છે. બરાબર. આવો ને આવો પ્રશ્ન માતા સતીજી, માતા ઉમાજીએ પ્રશ્ન પૂછ્યો છે. શિવજીના રેફરન્સમાં આપણે લઈશું. અત્યારે પેલા આપણે બ્રહ્માજીના શરણે જાય, કારણ કે પ્રથમ જીવાત્માના આપણા બધાના આમ જોઈએ તો જગતમાં પ્રથમ પિતા, પરમ પિતા પણ બ્રહ્માજી કહેવાય. બ્રહ્માજી શું કે છે? ભગવાન કોણ છે? બરાબર. તો બ્રહ્માજી એના બ્રહ્મ સંહિતાના પહેલા શ્લોકની અંદર લખે છે. શું લખે છે? ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. ઈશ્વર કોણ છે? અચ્છા, પરમ ઈશ્વર કોણ છે? નાના ઈશ્વર છે. ઈશ્વર એટલે કંટ્રોલર, નિયંતા. પણ જયારે પરમ ઈશ્વરની વાત આવે ત્યારે બ્રહ્માજી એમ કે છે કે ઈશ્વર પરમ કૃષ્ણ, કે જે સતચિત અને આનંદ એનું સ્વરૂપ છે, નિરાકાર નથી. ભગવાન નિરાકાર નથી, સતચિત આનંદ સ્વરૂપ છે. અને કેવા છે? અનાદિ, એની પેલા કોઈ હતું જ નહીં. કૃષ્ણ પેલા કોઈ જ હતું નહીં. અનાદિ અને અનાદિર આદિ, બધાના આદિ છે. સૌથી પહેલા કોઈ હોય તો કૃષ્ણ છે. બરાબર. ગોવિંદ સર્વ કારણ કારણમ. કોણ કે છે? બ્રહ્માજી. તો આપણે બ્રહ્માજીના શરણે ગયા, અને બ્રહ્માજી આપણને કે છે કે ભગવાન કોણ છે? તેને આપણને 4 વેદો, ઉપનિષદો, પુરાણો આ બધું આપવા વાળા કોણ? જ્ઞાનનો પ્રવાહ આવ્યો ક્યાંથી આપણી પાસે? બ્રહ્માજી પાસેથી. અને બ્રહ્માજી એમ કે છે ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. અને એ જ બ્રહ્માજી છે પદ્મ પુરાણની અંદર તમે વાંચો, 16 સેવતુ ચિન્હાની મયા દ્રષ્ટાની તત્પાદે, કે મેં અંગત રીતના, કોણ કે છે? બ્રહ્મા. મેં અંગત રીતના જોયું છે કે ભગવાનના ચરણ કમળમાં 16 શુભ ચિહ્નો છે. આવું ને આવા પ્રશ્ન છે ને બધા ઋષિ મુનિઓમાં પણ થયા હતા કે ભગવાન કોણ છે? બ્રહ્મા છે, વિષ્ણુ છે, કે મહેશ છે, શિવજી છે, કોણ છે? બધા ઋષિઓ, બધા ખૂબ જ જ્ઞાનીઓ બધા ભેગા થયા, અને બધાને એમ થયું કે ભાઈ ખરેખર જાણવું હોય તો કઈ રીતના જાણીશું? ત્યારે કોને આગળ કરે છે? ભૃગુ ઋષિ. નહીં, ભૃગુ ઋષિને. અને ભૃગુ ઋષિ જાય છે પરીક્ષા લેવા માટે બ્રહ્માજીની, શિવજીની અને અંતે નારાયણની. બરાબર. અને સ્થાપિત કરે છે ભગવાન કોણ છે? વિષ્ણુ છે, ભગવાન કૃષ્ણ છે. બરાબર. હવે ઘણા બધા તમે અલગ અલગ ધર્મ સંપ્રદાય, ઘણા બધા શિવજીના ઉપાસકો પણ હોય મારી વચ્ચે અત્યારે, પણ તમે મારી સાથે એકવાર બની રહેજો તો તમને ખબર પડે છે કે શિવજી શું કહી રહ્યા છે. તમે બધા શિવજીની ઉપાસના કરો છો, તમે બધા દેવીની ઉપાસના કરતા હશો, અલગ અલગ શાસ્ત્ર, તમે શિવ પુરાણ વાંચીને આવ્યા હશો, મેં પણ વાંચ્યું છે શિવ પુરાણ, પદ્મ પુરાણ, બ્રહ્મવેદ પુરાણ, ભાગવતમ. બરાબર. તો અલ્ટિમેટ સાર શું છે? શિવજી શું કહેવા માંગે છે એ પણ આપણે ચર્ચા કરવાના છીએ. થોડુંક તમારું ધૈર્ય હશે ને તો તમારા ડાઉટ જરૂરથી ક્લિયર થશે આ 18 અધ્યાયના સેશનની અંદર. તો આયા બ્રહ્માજી પદ્મ પુરાણના રેફરન્સ આપે છે, બધા ચિહ્નોની વાત કરી રહ્યા છે,
અને બ્રહ્મ સંહિતાના પહેલા શ્લોકમાં, ભાગવતમના સ્કંદ પહેલામાં, સ્કંદ બીજામાં. તો હવે બ્રહ્માજીએ તો કહ્યું ભગવાન કોણ છે ભાઈ? તો કે ભાઈ કૃષ્ણ છે. તો કે ભાઈ હવે મોસ્ટ ઓથેન્ટિક બીજો રેફરન્સ આપણે કોઈ પાસે જોતો હોય તો કોની પાસે જવાય? શિવજી પાસે. અત્યારે તો શિવજીનો મહિનો ચાલે, શ્રાવણ મહિનો, બરાબર ને? શિવજીના શરણે જાય, દેવોના દેવ મહાદેવ ભગવાન મહાદેવ ભગવાન શિવજીના શરણે જાય તો શિવજી પદ્મ પુરાણની અંદર માતા પાર્વતી સાથે ચર્ચા કરે છે. માતા પાર્વતી પૂછે છે કે હે ભગવાન, હે મહાદેવ, તમે તો ભગવાન છો, તમે તો દેવોના દેવ છો, તમે કૈલાસ પર્વત ઉપર બેઠા બેઠા સતત કોની ઉપાસના કરી રહ્યા છો? તમે કોના ધ્યાનમાં સતત લીન છો? ત્યારે રામચરિતમાનસ બાલકાંડ ઉઠાવી લો, બાલકાંડ 118 ચોપાઈથી આગળ વાંચજો. 118, 19, 20, 21, 22, 23, 24, પછી આ બધી ચોપાઈઓ વાંચો. રામચરિતમાનસ તુલસી ગોસ્વામીજી દ્વારા રચિત, ત્યાં વાંચો. ત્યાં પણ ચર્ચા છે શિવજી માતા પાર્વતી વિશે. તો માતા પાર્વતી શિવજીને પૂછે છે કે હે ભગવાન, તમે કોના ધ્યાનમાં મગ્ન છો? ત્યારે શિવજી કહે છે કે હું તો મારા રામના ધ્યાનમાં મગ્ન છું, તો મારા કૃષ્ણના ધ્યાનમાં મગ્ન છું. બરાબર? અચ્છા, એવું છે, મને બતાવો ને. બરાબર, તમે જેની ઉપાસના કરતા હશો કેટલા સુંદર હશે, કેવા ભગવાન હશે, મારે જોવા છે. માતા પાર્વતી કહે છે ચલો બતાવું છું. તો ત્યારે રામચંદ્રજી, ભગવાન કૃષ્ણ, ભગવાન વિષ્ણુ રામચંદ્રજી તરીકે લીલા કરી રહ્યા હોય છે. બરાબર, ત્રેતાયુગનો સમય છે અને માતા પાર્વતીને દર્શન કરાવે છે. પણ ત્યારે સીતાજીનું હરણ થઈ ગયું છે અને રામચંદ્રજી સીતા માતા પાછળ સીતે સીતે કરીને રુદન કરતા હોય છે. તો માતા પાર્વતી જોવે છે ભાઈ આ કેવા ભગવાન છે જે સ્ત્રીની પાછળ રુદન કરી રહ્યા છે, પાછળ દોડી રહ્યા છે, શોધતા શોધતા. બરાબર, મને તો ડાઉટ છે. કોણ કે છે? માતા પાર્વતી કે છે કે મને લાઈને પરીક્ષા કરવા દે. શિવજી થોડા દૂર જાય છે ને પછી એમ થાય કે લાઈને પરીક્ષા કરવા દે, ભગવાન છે કે નહીં. તો પરીક્ષા કરવા માટે માતા સતીજી, માતા પાર્વતી પોતે કોણ બની જાય છે? સીતાજી, સીતા બનીને જાય છે. જોકે આ ભગવાન હશે ને તો મને તરત ઓળખી જશે. સીતા માતા બનીને જાય છે રામચંદ્રજીની સામે, અને રામચંદ્રજીની સામે પ્રગટ થાય. રામચંદ્રજી કે માતાજી તમે એકલા આવ્યા, શિવજી સાથે ના આવ્યા? આટલું બોલતા પાર્વતીજીને ખબર પડી જાય છે કે આ તો ખોટું થઈ ગયું. હવે શિવજીના ક્રોધથી મને કોણ બચાવશે? તરત શિવજી પાસે જાય છે અને શિવજી વર્ણન કરે છે તમે એ માતા સીતાનું સ્વરૂપ ધારણ કર્યું કે જેને હું મારી માં સમજુ છું. શિવજી એમ કે છે કે એ સીતાજીનું તમે સ્વરૂપ ધારણ કર્યું કે જેને હું મારી માં સમજુ છું. બરાબર, ત્યારે શિવજી અને માતા પાર્વતીનો સંવાદ, આ આપણે વાત થઈ રામચરિતમાનસની. હવે આપણે પદ્મ પુરાણમાં જઈએ તો પદ્મ પુરાણની અંદર પણ પ્રશ્ન પૂછે છે કે ભગવાન આરાધનામાં શ્રેષ્ઠ કોની આરાધના છે? ત્યારે શિવજી એમ કે છે આરાધના નામ સર્વેશામ વિષ્ણોર આરાધના પરમ. કોણ કે છે? શિવજી. ક્યાં લખ્યું છે? પદ્મ પુરાણ 6.253.176. પદ્મ પુરાણ હોય તો ખોલીને વાંચજો. બરાબર, ઘણા બધા શિવ ભક્તો હોય ખાલી શિવ પુરાણ વાંચે, પણ તમે પદ્મ પુરાણ વાંચો, તમે બ્રહ્મવેદ પુરાણ વાંચો, તમે ગરુડ પુરાણ વાંચો, તમે અલ્ટિમેટલી બધા શાસ્ત્રોનો સાર એવો ભાગવત મહાપુરાણ વાંચો ને તો જ તમને ખબર પડશે કે અલ્ટિમેટલી શું કહેવા માંગે છે શિવજી. શિવજી કે છે આરાધના નામ સર્વેશામ વિષ્ણુર આરાધના પરમ. આવું જ તમે ભાગવતમની અંદર જાઓ ને તો ભાગવતમમાં સ્કંદ 4 અધ્યાય 24મો અને 28મા શ્લોકમાં શિવજી પોતે એમ કે છે યહ પરમ રહસ્ય સાક્ષાત ત્રિર્ગુણા જીવ સંગનિતાત ભગવતમ વાસુદેવમ પ્રપન્ન સ પ્રિયો હિમે. કોણ કે છે? શિવજી જયારે પ્રચેતાઓને જયારે જ્ઞાન આપે છે ને, ચોથો સ્કંદ રુદ્ર ગીતની અંદર શિવજી પોતે જ્ઞાન આપે છે. શિવજી શું કે છે કે જે મનુષ્ય જીવ અને જગતના બધાના નિયંતા, એવું નથી કીધું શિવજી કે ના ના મારા નિયંતા નથી. શિવજી એમ કે છે કે બધા જ જગતના, બધા જ જીવોના, બધાના અલ્ટિમેટ જે કંટ્રોલર છે એવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કૃષ્ણનો શરણાગત થયેલો હોય ને, આવો ભક્ત મને બહુ પ્રિય છે. ઘણા બધી ચર્ચાઓ છે. જો આ ખરેખર એક એક સ્લાઇડ ઉપર આપણે છે ને 4-5 કલાક સુધી બોલી શકાય. એટલા બધા રેફરન્સ, એટલા સંદર્ભો છે. ઇવન પદ્મ પુરાણ પાતાલખંડ એક વખત ખોલીને વાંચો તમે લોકો. પદ્મ પુરાણ પાતાલખંડની અંદર શિવજી અને નારદજીનો સંવાદ છે. સુંદર સંવાદ છે. શિવજી ભગવાન વિષ્ણુની આરાધના કરતા હોય, ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય. શિવજી એમ કે છે ભગવાન મને તમારું એ સુંદર સ્વરૂપ બતાવો ને કે જેમાં પરમહંસોનું મન રમે છે. ત્યારે વિષ્ણુજી એમ કે છે કામ કરો ને વૃંદાવન આવો ને. વૃંદાવન જાય, યમુનાજીના તટે શિવજી દર્શન કરવા જાય છે. ત્યાં શ્યામ સુંદર ઉભા છે, બાજુમાં શ્રીમતી રાધિકા રાણી ઉભા છે અને એ કૃષ્ણ અને એ રાધા રાણી છે શિવજીને ગુપ્ત ઉપદેશ આપે છે. કેવો? સિક્રેટ નોલેજ આપે છે. એનું વર્ણન પદ્મ પુરાણમાં છે. જેમ જેમ આપણે તમે ડિવોશનમાં આગળ આવશો ને
ત્યારે બધા સિક્રેટ જે નોલેજ છે, ઉપદેશો, એની પણ આપણે ચર્ચા કરીશું. તો શિવજી પણ ચર્ચા કરે છે, બ્રહ્મવૈવર્ત પુરાણની અંદર પણ છે, પદ્મ પુરાણમાં છે, બરાબર, બધી જગ્યાએ. રામચરિતમાનસ લઈ લો, વાલ્મીકી રામાયણ લઈ લો, ઘણા બધાને પ્રશ્ન થાય કે રામચંદ્રજી, બરાબર, જો શિવજીના ભગવાન હતા, બરાબર, તો રામચંદ્રજીએ શું કામ રામેશ્વરમાં શિવલિંગની સ્થાપના કરી? પણ તમે બાલકાંડ વાંચો તો તમને ખબર પડશે કે હેઠ શિવજી એમ કે છે કે રઘુપતિ કુલપતિ જે છે, રઘુનાથ જે રામ છે તો મારા સ્વામી છે, મમ સ્વામી, અને હું એને નત મસ્તક છું, વારંવાર. તો આપણે શિવજી પાસે ગયા, બ્રહ્માજી પાસે પણ ગયા, બરાબર, અને હવે આપણે જઈએ છીએ પરાશર મુનિ પાસે. અને બીજું વચ્ચે થોડુંક ડાયવર્ઝન લઈ લઉં. ગણેશજી, આ ભગવદ્ ગીતા લખનાર કોણ છે? ભગવદ્ ગીતા લખી કોને? શાસ્ત્ર લખવા વાળા કોણ? કોના હેન્ડ રાઇટિંગ કોના છે? ગણેશજીના છે, બરાબર. આ લખવા વાળા વેદાંશજી, વિજયાજી, ટીકુજી, બરાબર, આના હેન્ડ રાઇટિંગ જે છે ને બધા શાસ્ત્રના, એ ગણેશજીના છે. ભગવદ્ ગીતા લખવા વાળા કોણ છે? ગણેશજી છે. બોલતું તું કોણ? વેદવ્યાસજી. આજે પણ ક્યારેક બદ્રીનાથ જાવ ને, બંને ગુફા છે, એક ગુફામાં ગણેશજી બેઠા છે ને એક ગુફામાં વેદવ્યાસજી છે. બંને ગુફા અત્યારે પણ છે. બદ્રીનાથ થી રિટર્ન આવતા વચ્ચે એક ડાયવર્ઝન ફાટો પડે ત્યાં છે, જઈ શકાય છે, બરાબર. હરે કૃષ્ણ. અચ્છા, હા, ત્યાં છે ને. યસ. તો ત્યાં તમે જઈ શકશો અને જોઈ શકશો. હવે ગણેશજીએ વિરોધ નથી કર્યો ને, કારણ કે ગણેશજીએ તો 7મા અધ્યાય અને 7મો શ્લોક પણ લખ્યો છે ને. શું? મત પરતરમ ન અન્યત કિંચિદ અસ્તિ ધનંજય. મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. કૃષ્ણ એમ કે છે કે મારાથી શ્રેષ્ઠ એવું કોઈ નથી. બ્રહ્માજી પણ નહીં, વિષ્ણુ પણ નહીં, મહેશ પણ નહીં, કોઈ નહીં. મારાથી શ્રેષ્ઠ એવું તત્વ નથી. આ સમજવું થોડું આપણા માટે અઘરું છે. આપણને એવું હતું કે કૃષ્ણ છે વિષ્ણુ માંથી આવે છે, શિવજી અજન્મા છે. પણ જેમ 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 શાસ્ત્ર વાંચતા જાય, શિવજીને સમજતા જાય, ભગવાન વિષ્ણુ તત્વ શું છે સમજતા જાય, તો આપને ક્લેરિટી આવે, બરાબર. તો ગણેશજીએ વિરોધ નથી કર્યો. ગણેશજીએ પણ લખ્યું છે કે ના ના, પ્રથમ પૂજ્ય કહેવાય ને ગણેશ, એ પણ લખે છે પ્રથમ પૂજ્ય તો કૃષ્ણ છે, પુરુષોત્તમ કૃષ્ણ છે. હવે પરાશર મુનિ પાસે જાય, વિષ્ણુ પુરાણ, અને આ પરાશર મુનિ કોણ છે? વેદવ્યાસજીના પિતાજી. અને એ કહે છે કે ખરેખર ભગવાનની વ્યાખ્યા શું છે? ઐશ્વર્યસ્ય સમગ્રસ્ય વીર્યસ્ય શ્રિય જ્ઞાનમ વૈરાગ્યમ યોસમ છે સનમ ભગમ ઇતિંગના, કે જેમાં ધન છે, શક્તિ છે, ખ્યાતિ, સ્વરૂપ, જ્ઞાન અને વૈરાગ્ય. આ છ લેવલ 1 માની ચર્ચા થાય છે, બરાબર ને, બીજા અધ્યાયની અંદર. તો તમે બધા ફરીથી લેવલ 1 જોઈન કરી દેજો. આ છ જેની અંદર સંપૂર્ણ માત્રામાં હોય ને, એને ભગવાન કહેવાય. ભગવાન. ભગ એટલે ઐશ્વર્ય અને વાન એટલે જે ધરાવનાર છે. તો જેનામાં સંપૂર્ણ માત્રા, ભગવાનનું ધન કેટલું છે, ભગવાનની શક્તિ કેટલી છે, ભગવાનની સુંદરતા કેટલી છે, ભગવાનની સંપત્તિ વિશે બ્રહ્માજી લખી રહ્યા છે બ્રહ્મ સંહિતામાં, બરાબર. ચિંતામણી પ્રકર સદ્મ સુકલ્પ વૃક્ષ. કેવા પથ્થરોથી બનેલા છે મહેલ? ચિંતામણી નામના, બરાબર. ત્યાં કેવા વૃક્ષો છે? કલ્પ વૃક્ષ, બરાબર. અને ઇવન બ્રહ્માજી નારદજીને સ્કંદ બીજો ભાગવતમાં કે છે કે અરે નારદ, તો હું મારી વાત કરે છો, પણ આપણે કૃષ્ણની સંપત્તિ, એનું ઐશ્વર્ય વિશે કેમ જાણીશું? સમુદ્ર કિનારે રહેલા રેતીના જે કણો છે ને, ગણી શકાય છે? અગાધ સમુદ્ર છે ને કણો. અરે નારદ, આના કરતા વધારે બ્રહ્માંડો છે, અને આના કરતા વધારે મારા જેવા બ્રહ્મા છે, બરાબર. અને આ બધા બ્રહ્માંડનું સંચાલન છે એ કૃષ્ણ કરી રહ્યા છે. કઈ રીતના જાણી શકીશું? આવી સંપત્તિ છે, બરાબર. સુંદરતા કેવી છે? ભગવાનની સુંદરતા કેવી? કંદર્પ કોટિ કમનીય વિશેષ શોભમ. કોટી કોટી કામદેવોને પણ મોહિત કરે એ ભગવાન શ્રી કૃષ્ણની સુંદરતા છે. કરોડો કામદેવ જોઈને મૂર્છિત થઈ જાય છે, બરાબર. કૃષ્ણની સુંદરતા છે. ભગવાનની શક્તિ કેવી છે? ભગવાન ખાલી 6 દિવસના હોય ને, પૂતનાનો વધ કરી નાખે છે. અચ્છા, પૂતનાની હાઈટ કેટલી હતી? પૂતનાની હાઈટ શાસ્ત્રો શું કે છે? 12 માઇલ. 12 માઇલ એટલે કેટલી થાય? 19 કિલોમીટર. અરે પ્રભુજી, કેવી વાત કરો છો? કોઈની હાઈટ 19 કિલોમીટર થોડી હોય, કારણ કે રાક્ષસી હતી, એ રાક્ષસી હતી. તમે લોકો અષ્ટસિદ્ધિઓ વિશે સાંભળ્યું હશે ને? નાનામાં નાના થઈ જાય ને વિશાળમાં વિશાળ થઈ જાય. તો રાક્ષસો બધા આવું કરતા જ હતા. એ બધી આવી સિદ્ધિઓ લઈને બેઠા હતા, બરાબર. નાનામાં નાના થાય ને મોટામાં મોટા થાય, એ આવું લઈને બેઠા હતા, બરાબર. 19 કિલોમીટરની હાઈટ પૂતનાની, ભગવાન ખાલી 6 દિવસ ના હોય ને એને મારી નાખે, વધ કરી નાખે છે. ભગવાન જ્ઞાન,
ભગવાન 15મા અધ્યાયમાં કહે છે ભગવદ ગીતામાં, વેદેશ સર્વેર અહમ એવ વેદ્યો વેદાંકૃત વેદવિદ એવ ચ અહમ. અરે વેદોનો રચયિતા હું છું, બરાબર. વેદોનું જે જ્ઞાન આવી રહ્યું છે બ્રહ્માજીના હૃદયમાં મેં પ્રગટ કર્યું છે, બરાબર. વેદાંતકૃતનું સંકલન કરતા હું છું. આ જ્ઞાન છે ભગવાનનું. ભગવાનની ખ્યાતિ કેવી છે. આજે પણ આપણે રામાયણ સાંભળીએ, કૃષ્ણ લીલા સાંભળીએ તો એમ થાય કે હમણાંનો પ્રસંગ છે, હમણાં બન્યું હશે. લાખો વર્ષ થઈ ગયા છે રામાયણને. અને સાથે સાથે ત્યાગ પણ હોય, વૈરાગ્ય પણ હોય, બરાબર. ભગવાનને કેટલું વ્રજ પ્રિય, પણ 11 વર્ષની ઉંમરે ભગવાન વ્રજ મતલબ વૃંદાવન છોડીને મથુરા જતા રહે છે. મથુરા છોડીને ભગવાન દ્વારકા આવે છે. રામચંદ્રજીનો બીજા દિવસે જયારે રાજ્યાભિષેક થવાનો છે, અને જયારે એમના પિતાજીનું વચન છે, માતા કઈ કહે છે કે ભાઈ નહીં, રામચંદ્રજીને વનવાસ આપી દો. ભગવાન રામચંદ્રજી કે કાંઈ વાંધો. બીજા દિવસે જે સિંહાસન ઉપર બેઠા હતા એ કપડા ચેન્જ કરીને, બરાબર, કેવા કપડા પહેરી લે છે? ભગવા કપડા ધારણ કરીને નીકળી જાય છે. આને કહેવાય ત્યાગ. બધું હોય, સાથે સાથે ત્યાગ હોય, એને કહેવાય ભગવાન, બરાબર. સુંદરતા હોય આપણી પાસે, થોડું થોડું હોય, આપણે એને ભગવાન કહી દઈએ. થોડીક સુંદરતા હોય, થોડીક સંપત્તિ હોય, થોડુંક આપણી પાસે જ્ઞાન હોય, થોડું બળ હોય, થોડી ખ્યાતિ હોય, થોડો ત્યાગ પણ હોય, આપણે એવું માની લઈએ કે આ ભગવાન છે. પણ આ બધું પૂર્ણ માત્રામાં હોય, અસીમિત માત્રામાં હોય તો એને શું કહેવાય? ભગવાન, બરાબર. સંપૂર્ણ ઐશ્વર્યના માલિક છે ને ભગવાન કહેવાય છે. સુંદરતા, બળ, સંપત્તિ, ત્યાગ, જ્ઞાન અને ખ્યાતિ. લખપતિ, અરગપતિ, ખરગપતિ તો જોયા હશે, પણ લક્ષ્મીપતિ માત્ર કૃષ્ણ છે, બરાબર. એ બીજું કોઈ છે નહીં. લક્ષ્મીપતિ કોણ છે? કૃષ્ણ છે, નારાયણ છે. ઓકે. હવે ભગવાન કૃષ્ણની સર્વપ્રિતા બીજા આચાર્ય દ્વારા શું સાબિત કરી છે? આપણે જો ગણેશજીનો રેફરન્સ જોયો, આપણે બ્રહ્માજીનો રેફરન્સ જોયો, શિવજી પાસે પણ આપણે ગયા સાંભળવા માટે. ભાઈ હે શિવજી, કારણ કે શિવજી સતત શું કરી રહ્યા છે ખબર છે? ભાગવતમ સતત. તમે એક વખત ભાગવત મહાપુરાણ, પદ્મ પુરાણ ઉપાડીને એક વખત વાંચો કે શિવજી કૈલાસ પર્વત ઉપર શું કરી રહ્યા છે. શું કામ વારંવાર નારદજી કૈલાસ ઉપર વિઝિટ કરે છે? ત્યાં કઈ ગપ્પા મારવા, આઈપીએલ જોવા જાય છે શિવજી પાસે? શિવજી સતત ભાગવતમ કરી રહ્યા છે. એવી રીતના અનંત શેષ છે, સતત ભાગવતમ કરી રહ્યા છે. નારદજી સતત ભાગવતમની લીલાઓનું વર્ણન કરી રહ્યા છે, અને બધા એકબીજા મળીને એકબીજા ભાગવતમની ચર્ચાઓ કરી રહ્યા છે, બરાબર. તો હવે બીજા બધા આચાર્યો પાસે જાય તો બધા જ વેદો, એક વેદમાંથી 4 વેદનું વિસ્તરણ કરનારા, બરાબર. આપણને 18 પુરાણો, 108 ઉપનિષદો, બીજી બધી સંહિતાઓ, ઇતિહાસ, મહાભારત આપવા વાળા કોણ? ભગવાન વેદવ્યાસજી, બરાબર. એ વેદવ્યાસજી સ્કંદ 1 શ્રીમદ ભાગવત મહાપુરાણનો અધ્યાય 3 અને 28મા શ્લોકમાં વેદવ્યાસજી એમ લખે છે, એ તે ચાંસ કલા પુંસઃ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, કે ભાઈ બીજા બધા અવતારો છે, પણ કાં તો એના પૂર્ણ અંશ છે, અથવા તો એની કલા છે, અથવા તો એના વિસ્તારો છે. પણ જો ભગવાન વિશે વાત કરતા હોય તો કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. સ્વયં કોઈ જો ભગવાન હોય, અલ્ટિમેટ ટ્રુથ હોય, પરમ સત્ય હોય, પૂર્ણ પુરુષોત્તમ હોય, તો કે એ કૃષ્ણ છે. સ્વયં વેદવ્યાસજી લખે છે. ઘણા બધા શિવ પુરાણ તો વાંચશે, શિવ પુરાણ ને માનશે પણ ખરી, બરાબર, પણ એ ભાગવતમ નહીં વાંચે. તમે ભાગવતમ એકવાર વાંચો, સ્કંદ 1 વાંચો. સ્કંદ 1માં સુંદર વર્ણન છે. આ એ જ વેદવ્યાસજી છે કે જેને શિવ પુરાણ આપ્યું છે. આ એ જ વેદવ્યાસજી છે ને જેને બધા પુરાણો, ઇવન 4 વેદો આપવા વાળા પણ આ છે. ઘણા બધા એમ કે અમે વેદોને માનીએ, પુરાણોને ના માનીએ. આ કેવું ભાઈ? વેદો આપનારા પણ વેદવ્યાસજી છે, પુરાણો આપનાર. અને અલ્ટિમેટ જયારે વેદોની રચના થઈ ગઈ, પુરાણોની રચના થઈ ગઈ, ઉપનિષદોની રચના થઈ ગઈ ને, પછી વેદવ્યાસજી અજ્ઞાનના સાગરમાં ડૂબી રહ્યા હતા, બરાબર. ક્યાંય શાંતિ નથી મળતી. કોને? વેદવ્યાસજીને. ત્યારે એના ગુરુ મહારાજના શરણે જાય છે. અને ગુરુ મહારાજ કોણ છે? વેદવ્યાસજીના ગુરુ મહારાજ, બોલો કોણ છે? નારદજી. નારદજીનું કેરેક્ટર તો આપણા બોલીવુડમાં હોલીવુડમાં એવું કરી નાખ્યું છે ને કે નારદજીની વાત આવે એટલે આપણને એમ થાય કોઈક રમૂજી, કોઈક જોકર હશે ને. અરે તમે વિચાર તો કરો કે જેટલા મહાન ભક્તો થઈ ગયા ને, પછી એ ધ્રુવ મહારાજ હોય કે પ્રહલાદ મહારાજ હોય કે ઇવન સ્વયં વેદવ્યાસજી હોય, એના ગુરુ મહારાજ એટલે નારદ છે. અને આ એ નારદ છે કે જે ભગવાનની જેમ જ અજન્મા છે. એનો ક્યાંય જન્મ નથી, ક્યાંય મૃત્યુ નથી. અને એને ભગવાન જેવી ક્વોલિટી નારદજી ધરાવે, તમને ખબર છે, બરાબર. એક જ ક્ષણ માત્રમાં નારદજી આ બ્રહ્માંડ થી લઈને બીજા બ્રહ્માંડ ની અંદર પ્રવાસ કરી શકે છે. એક ક્ષણમાં મન કરતા પણ વધારે ગતિ ધરાવે છે નારદજી. અને નારદજી માટે કોઈ બંધન નથી. નારદજી કૈલાસ પર ઉપર જઈ શકે છે, વૈકુંઠમાં જઈ શકે છે, અને ભૌતિક જગતમાં પણ વારંવાર આવી શકે છે, બરાબર. આ નારદજી છે, આવે છે નારદજી, બરાબર. તો એ નારદજીના શરણે વેદવ્યાસજી થાય છે, અને વેદવ્યાસજી કહે છે કે હે ગુરુ મહારાજ,
વેદો આપ્યા, પુરાણો આપ્યા. 17 પુરાણોની રચના થઈ ગઈ હતી. શિવ પુરાણની રચના થઈ ગઈ હતી એની અંદર. માર્કંડેય પુરાણ ને બ્રહ્મ પુરાણ, વિષ્ણુ પુરાણ આપી દીધું હતું. પછી પણ દુઃખમાંથી બહાર નહોતા નીકળતા કે ભાઈ સાલું આટલું બધું જ્ઞાન આપીને મને કેમ સંતોષ નથી. જો જ્ઞાનનો મતલબ શું છે? જ્ઞાન મેળવવાથી અંદર સંતોષ પ્રાપ્ત થાય, આપેલી વસ્તુ છે. ધીમે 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 જ્ઞાનની વ્યાખ્યા શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 13 શ્લોક નંબર 8 થી લઈને 12 શ્લોક તમે વાંચો, બરાબર. એ વાંચશો તો તમને ખબર પડશે કે અંદર સુખ પ્રાપ્ત થાય. ભગવાન એમાં શું કહે છે 8 થી લઈને 12 શ્લોકમાં? કે કોઈ વ્યક્તિને જ્ઞાન આવે એટલે શું છે? બહાર સુખ શોધવા જવાની જરૂર પડતી નથી. ભગવદ્ ગીતા ખોલો 13મો અધ્યાય, બરાબર. તો આવું વેદવ્યાસજીને થતું નહોતું. અંદર કંઈક ને કંઈક ઘૂંટણ થતી હતી, અજ્ઞાન. ત્યારે નારદજી એમ કે છે કે તમે બધું આપ્યું, તમે વેદો આપ્યા, તમે એમાં જ્ઞાન કાંડ આપ્યો, તમે એમાં કર્મકાંડ આપ્યો, તમે એમાં ઉપાસના કાંડ આપ્યો. વેદોના મુખ્ય 3 વિભાગ: જ્ઞાનકાંડ, કર્મકાંડ, ઉપાસના કાંડ. તમે 17 પુરાણોની રચના કરી, તમે 108 ઉપનિષદો આપ્યા, તમે રજોગુણી માટે આપ્યું, તમોગુણી માટે આપ્યું, સતોગુણી મનુષ્ય માટે પણ આપ્યું. તમે તમોગુણી માટે બલિનો નિર્દેશ પણ આપી દીધો વેદોમાં. તમે રજોગુણી માટે સકામ કર્મ પણ આપી દીધા કે આ યજ્ઞ કરશો ને આ ફળ પ્રાપ્ત થાય, બરાબર. આ કરશો, આ મનોરથ કરશો, આ ફળ પ્રાપ્ત થાય, બધું આપી દીધું, બરાબર. તમે સ્વર્ગની પ્રાપ્તિ, કોઈ સતોગુણમાં હોય, દાન પુણ્ય કરવું હોય, સ્વર્ગની પ્રાપ્તિ, આના રસ્તા તમે બતાવ્યા. પણ પરમહંસોનું મન રમે એ ક્યાં છે? એ ભગવાન કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમની લીલા ક્યાં છે? નારદજી ઠપકો આપે છે કોને? વેદવ્યાસજીને. કે એ લીલા ક્યાં છે કે જેમાં પરમહંસોનું મન રમે છે? ત્યારે ભગવાન વેદવ્યાસજી, બરાબર. ભગવાન એટલા માટે કહું છું કે વેદવ્યાસજી એ ભગવાન શ્રી કૃષ્ણનો સાહિત્યિક અવતાર છે, બરાબર. તમે સ્કંદ 1 અધ્યાય 3 એમાં ભગવાનના 24 અવતારો વિશેનું વર્ણન છે. ત્યારે વેદવ્યાસજી શ્રીમદ ભાગવત મહાપુરાણની રચના કરે છે 18,000 શ્લોકો સાથે, બરાબર. અને ત્યારે એમાં ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓનું વિસ્મરણ કરે, અને પછી એ નાચે છે કે નહીં, હવે મને સંતોષ થયો છે. તો એવા જે વેદવ્યાસજી એ શ્રીમદ ભાગવતમની અંદર, અને એ વેદવ્યાસજીના પુત્ર કોણ? સુખદેવજી, સુખદેવ ગોસ્વામી. અને સુખદેવ ગોસ્વામીની પરંપરામાં કોણ આવ્યું? સુત ગોસ્વામી, બરાબર. અને એ સુત ગોસ્વામી અને શૌનક આદિ ઋષિઓનો જે સંવાદ છે, બરાબર, પરીક્ષિત મહારાજ અને સુખદેવજી વચ્ચેનો જે સંવાદ છે, એ આજે આપણને શ્રીમદ ભાગવત મહાપુરાણ તરીકે પ્રાપ્ત થઈ રહ્યો છે. અને એ ભાગવત મહાપુરાણ સંપૂર્ણ વૈદિક સાહિત્યનો સાર, 4 વેદો, બરાબર, પુરાણો, ઉપનિષદોનો જે સાર કોઈ ગ્રંથ હોય ને તો એ ભાગવત મહાપુરાણ છે, બરાબર. ભાગવત મહાપુરાણમાં બધું છે. એમાં રામાયણ પણ છે, એમાં શિવજી વિશે પણ છે, એમાં વેદોનું જ્ઞાન પણ છે, ભગવાન કૃષ્ણની લીલાઓ પણ છે, બરાબર, બધું જ છે. અને એમાં કે છે કે કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, બરાબર. હવે ભગવાનના મહાન ભક્ત અર્જુનજી, આ શ્લોક તો આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના સેશનમાં પણ લઈએ છીએ. અર્જુનજીને ઘણા બધાને એમ થાય કે અર્જુનજીને ખબર નહોતી, તો અર્જુનજી આ 10મા અધ્યાયમાં કહી દે છે, પરમ બ્રહ્મ પરમ ધામમ પવિત્રમ પરમમ ભવાન. અરે પરમ બ્રહ્મ તો તમે છો, એ કૃષ્ણ, તમે જ ભગવાન છો, તમે જ પૂર્ણ પુરુષોત્તમ છો. તો અહીંયા અર્જુનજી કે છે. અર્જુન, ઘણા બધાને એમ થાય કે અર્જુન તો ઠીક છે, ભગવાનના મિત્ર હતા તો થોડું મોટી મોટી કરે, એમાં શું ખોટું છે? થોડું વધારીને કહેતા હશે. તો અર્જુન કે છે નહીં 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 નહીં, એવું નથી. નારદ, અસિત, દેવલ, વેદવ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના આ વિષયનું સત્યનું સમર્થન કરે છે. બધા જ ઋષિઓ, શિવજી થી લઈને બ્રહ્માજી થી લઈને, બરાબર, 12 મહાજનો, બરાબર, એ શું કરી રહ્યા છે? અને હવે મહાન આચાર્ય વિશે વાત કરીએ તો મુખ્ય 4 સંપ્રદાય કયા કયા? બ્રહ્મ સંપ્રદાય, રુદ્ર સંપ્રદાય, શ્રી સંપ્રદાય, કુમાર સંપ્રદાય. લેવલ 1માં 4થા અધ્યાયમાં તમે આ બધા ભણ્યા હશો. ભગવાનનું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે માત્ર 4 સંપ્રદાય છે, બરાબર. બ્રહ્મ સંપ્રદાય, જેમાં નીચે મધ્વાચાર્ય આવ્યા, જેનો આ તમારે સામે ફોટો જોવો છો. અને એ મધ્વાચાર્યની નીચેની પરંપરામાં આપણે એટલે કે ઇસ્કોન વાળા, એટલે કે ગૌડીય વૈષ્ણવ સંપ્રદાય આપણો આવ્યો. એટલે ઇસ્કોન જે છે એ પ્રભુપાદે નામ એટલા માટે આવ્યું કે આખું વર્લ્ડ ફેમસ અને બધા જ જાણી શકે. ઇસ્કોન એટલે શું છે? ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણ કોન્શિયસનેસ, બરાબર. કે ભાઈ કૃષ્ણની ભક્તિ કરતા હોય એવા માણસોનો મેળાવડો, જમાવડો. એક છતની નીચે રહીને તમે કૃષ્ણ ભક્તિ કરી શકો, સનાતન ધર્મની પ્રેક્ટિસ કરી શકો. ઇસ્કોન કાંઈ કોઈ અલગ ધર્મ, કોઈ અલગ સંપ્રદાય નથી. એ બ્રહ્મ સંપ્રદાયની નીચે આવે છે. બ્રહ્મ, મધ્વ, ગૌડીય વૈષ્ણવ સંપ્રદાય એટલે ઇસ્કોન, બરાબર. તો એ મધ્વાચાર્ય આવ્યા આપણી પરંપરામાં, બ્રહ્માજી થી નીચે, વેદવ્યાસજી થી નીચે આવ્યા. એકચ્યુઅલી આ વેદવ્યાસજીના શિષ્ય છે મધ્વાચાર્ય. અને મધ્વાચાર્ય જે છે
એ દક્ષિણ ભારત કર્ણાટકમાં ઉડુપીની નજીક એમનો જન્મ થયો. તુલુ બ્રાહ્મણ અને ત્યાં પ્રાજકા કરીને ગામ છે, તુલુ બ્રાહ્મણ ફેમિલીમાં એમનો જન્મ થયો અને શરૂઆતમાં એનું નામ વાસુદેવ આપ્યું. અને આ એ મધ્વાચાર્ય છે જે પવનદેવ એટલે કે વાયુ દેવ, હનુમાનજી મહારાજ અને ભીમસેનજીના કમ્બાઈન ઇન્કાર્નેશન છે. આ કોમ્બિનેશન છે, બધાનું એક સાથે કમ્બાઈન છે. 5 વર્ષની ઉંમરમાં તો એમની દીક્ષા થઈ ગઈ. કોની? મધ્વાચાર્યની. અને 12 વર્ષે તો સંન્યાસ લઈ લીધો. તો આ મધ્વાચાર્ય છે. 12 વર્ષે સંન્યાસ લઈ લીધો. પહેલા એની દીક્ષા થઈ અચ્યુતા પાસાચાર્ય નામના એમના ગુરુ મહારાજ પાસે. પાછળથી બરાબર એને આનંદ તીર્થ નામ મળ્યું, પછી એને મધ્વા નામ મળ્યું. બરાબર. આમ કરતા કરતા એનો મેઇન એજન્ડા શું હતો મધ્વાચાર્યનો? તો કે માયાવાદી ફિલોસોફીને પરાસ્ત કરી દેવી. માયાવાદી એટલે શું? તો કે ભગવાન નિરાકાર છે, ભગવાન જેવું કઈ નથી, અથવા તો આપણે બધા ભગવાન છીએ, તમે ભગવાન ને હું ભગવાન, માનવ સેવા યા પ્રભુ સેવા. આ ફિલોસોફી છે ને એને પરાસ્ત કરવા માટે સ્પેશિયલ મધ્વાચાર્ય આવ્યા. અને માયાવાદી જે વ્યક્તિગતવાદની જે ફિલોસોફી છે એને હરાવવા માટેનું આખું મિશન પ્રાપ્ત એને કર્યું. અને એને શુદ્ધ દ્વૈતવાદ આપ્યું. મધ્વાચાર્ય આપણને શુદ્ધ દ્વૈતવાદ એટલે જુદું છે ભાઈ, ભગવાન જુદા ને આપણે જુદા. દ્વૈત બે છે, અદ્વૈત નહીં. અદ્વૈત એટલે એક, પર આત્મા ને પરમાત્મા એક, બરાબર. પ્રકૃતિ ને પરમાત્મા એક, બરાબર. આત્મા ને પ્રકૃતિ બધું એક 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 અદ્વૈત. જયારે અહીંયા એમ કે છે કે જુદું છે દ્વૈત, ભગવાન અને ભગવાન આપણે જુદા છીએ. તો શંકરાચાર્ય જે માયાવાદનો ફેલાવો કર્યો હતો ને, એ માયાવાદને પરાસ્ત કરવા માટે મધ્વાચાર્ય ભારતની લંબાઈ અને ભારતની પહોળાઈમાં બધે, દક્ષિણથી લઈને પૂર્વથી લઈને પશ્ચિમથી લઈને બધે ગયા અને ભગવાન વિષ્ણુની ભક્તિનો ઉપદેશ આપ્યો. અસંખ્ય જૈનોને હરાવી દીધા, અસંખ્ય બૌદ્ધો, નાસ્તિકો, તર્કશાસ્ત્રીઓને હરાવી દીધા. આ મધ્વાચાર્ય છે, બરાબર. અને પછી વ્યાસદેવની કૃપા મેળવવા માટે ગયા, બરાબર, બદ્રીનાથ. અને ત્યાં વ્યાસદેવ ચિરંજીવી છે, તમને ખબર છે ને. આજે પણ જો આપણામાં એ ભક્તિ ઉન્નત થાય તો આજે પણ વ્યાસદેવના દર્શન થઈ શકે છે, કારણ કે એ ચિરંજીવી છે. મધ્વાચાર્ય ત્યાં ગયા અને વ્યાસદેવને મળ્યા, અને વ્યાસદેવે એમને અષ્ટમૂર્તિ નામની એક શાલિગ્રામ શિલા આપી અને એમને દીક્ષા આપી. તો આ મધ્વાચાર્ય વ્યાસદેવની પરંપરામાંથી આવ્યા. આશીર્વાદ, એમના આશીર્વાદ મળ્યા. અને એમને પછી 8 મઠ મંદિરોની સ્થાપના કરી, બરાબર. અને સખત પદ્ધતિ આપી, અને એને જે કૃષ્ણની પૂજા આચરણ કરવાની પદ્ધતિ છે ખૂબ સરસ આપી. અને આ જ મધ્વ સંપ્રદાયની નીચે, બરાબર, પછી ચૈતન્ય મહાપ્રભુ પ્રગટ થયા, બરાબર. અને ગૌડીય વૈષ્ણવ સંપ્રદાયની ઉત્પત્તિ મધ્વાચાર્યની નીચે થઈ, બરાબર. અને આપણા આચાર્યમાં જીવ ગોસ્વામી અને બીજા બધા આચાર્યો એ આપણા જે અચિંત્ય ભેદાભેદ જે આપણું તત્વ છે, જે ફિલોસોફી છે, એ આમાંથી પણ લીધું છે. મધ્વાચાર્યના 9 ઉપદેશો મેઇન છે મધ્વાચાર્ય આપ્યા. પહેલો મહત્વનો ઉપદેશ મધ્વાચાર્યનો એ છે કે ભગવાન શ્રી કૃષ્ણ પરમ સત્ય છે. આ પહેલું મધ્વાચાર્ય સ્થાપિત કરવાની કોશિશ કરી, સ્થાપિત થયું, બધાને હરાવી દીધા. શંકરાચાર્યના અનુયાયીઓને બધાને હરાવી દીધા કે ભગવાન શ્રી કૃષ્ણ પરમ સત્ય છે. અરે બધા વેદોનો અલ્ટિમેટ ગોલ છે એ જ્ઞેય કૃષ્ણ છે. બ્રહ્માંડ વાસ્તવિક છે, જગત આ મિથ્યા નથી, વાસ્તવિક છે, બરાબર. ઈશ્વર જીવ અને જળ પદાર્થ જુદું જુદું છે, બરાબર. આવું કેટલું બધું નવ એના અલગ અલગ છે. અને છેલ્લે કૃષ્ણની શુદ્ધ ભક્તિ એ મુક્તિ મેળવવા માટેનો એકમાત્ર રસ્તો છે, એ આ મધ્વાચાર્ય આપ્યો, બરાબર. મધ્વાચાર્ય કેટલા બધા ચમત્કારો પણ કર્યા છે. સગર્ભા સ્ત્રીની તરસ छिपाવવા માટે પોતાના સંન્યાસ દંડમાંથી પાણી પ્રગટ કરેલું છે. એક વખત સમુદ્રની અંદર વહાણ ફસાયું હતું, અને એને વહાણ મધ્વાચાર્ય કિનારે બેઠા બેઠા ખાલી હાથ ઊંચો કરીને વહાણ જે સમુદ્રના તોફાનમાંથી વહાણને બહાર કાઢે છે, અને વહાણનો કેપ્ટન ખૂબ જ પ્રભાવિત થઈને મોટી ચંદનની શિલા આપે છે, અને એ ચંદનની શિલા તોડે છે, અને એમાંથી સરસ મજાના શ્રી વિગ્રહ પ્રગટ થાય છે, જે તમે દર્શન કરો છો સામે. જે કૃષ્ણ ઉભા છે ને હાથમાં લાકડી લઈને. તમને ખબર છે આ વિગ્રહ કોના છે? કોણાની પૂજા કરતું તો એ ખબર છે? આજે પણ તમે પ્રાજકા જાઓ ને, કર્ણાટકમાં છે, ત્યાં દર્શન થશે. તમને ખબર છે આ વિગ્રહ કોના છે? હરે કૃષ્ણ. કોણાની સેવા કરતો હતો પેલા? મણીજી. સ્વયં, હા, ઉડુપીમાં છે, પણ એની પૂજા ભગવાન કૃષ્ણની આ મૂર્તિ છે એ સ્વયં માતા રૂક્ષ્મણીજી આ અર્ચા વિગ્રહની સેવા કરતા હતા. આ એ અર્ચા વિગ્રહ છે, બરાબર. એ અર્ચા વિગ્રહ છે જે મધ્વાચાર્યને પ્રાપ્ત થયા, જેની સ્થાપના ત્યાં કરેલી છે, બરાબર. ક્યાં? ઉડુપીમાં, બરાબર. કેટલું બધું છે આગળ મધ્વાચાર્ય વિશે બોલવા જઈએ તો ઘણું બધું છે, બરાબર. એક જ કૂદકામાં, કારણ કે હનુમાનજીના ઇન્કાર્નેશન હતા ને, એક જ કૂદકો મારી અને એક જમ્પ લગાવીને એક ગામમાંથી બીજા ગામમાં જઈ શકતા હતા, બરાબર. મતલબ એટલો મોટો કુદાકો મારે.
કેટલું બધું છે પણ આપણે બહુ ડિટેલમાં નથી જતા. પછી બીજા જે એક એવા આચાર્ય રામાનુજાચાર્ય, તમે એમનું નામ સાંભળ્યું હશે, રામાનુજાચાર્ય, શ્રીપાદ રામાનુજાચાર્ય, અને તમે બધાએ નામ સાંભળ્યું હશે સ્ટેચ્યુ ઓફ ઇક્વાલિટી. બરાબર, હૈદરાબાદમાં હમણાં સ્થાપના થઈ, મોટું બધું સ્ટેચ્યુ બનાવ્યું રામાનુજાચાર્ય. તો આ રામાનુજાચાર્ય એ જ છે જે ભગવાન વિષ્ણુ અને ભગવાન કૃષ્ણની ભક્તિનો પ્રચાર કર્યો. બરાબર, રામાનુજાચાર્ય. કાંચીપુરમ અને મદ્રાસ વચ્ચે એક ગામ છે, ત્યાં એમનો જન્મ થયો. પિતાજીનું નામ કેશવ સોમયાજી, માતાજીનું નામ કાંતિમતી. બરાબર, અને કાંતિમતી હતા મહાન વૈષ્ણવાચાર્ય જે હતા યમુનાચાર્ય, એમના પુત્રી હતા, એના પૌત્રી હતા. બરાબર, તો રામાનુજાચાર્ય એટલે બીજું કોઈ નહીં. રામાનુજાચાર્ય એટલે એ જ લક્ષ્મણ અને એ જ બલરામજી, એ જ અનંત શેષના ઇન્કાર્નેશન છે રામાનુજાચાર્ય. બરાબર, એમને પણ આખા ભારત ભૂમિ ઉપર ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિનો પ્રચાર કર્યો. અને આપણે બધા જે ગૌડીય સંપ્રદાય, રામાનુજાચાર્યના સંપ્રદાયમાંથી 2 શિક્ષા આપણે એની ગ્રહણ કરી છે ખાસ. તો પહેલી શિક્ષા છે વૈષ્ણવોની સેવા, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. આપણે બધા વૈષ્ણવ, આપણો ભાવ શું છે? દાસાનું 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 દાસ, ભગવાનના દાસ નહીં, કારણ કે તો બહુ ઊંચી કોટી, બહુ એડવાન્સ થઈ ગયું. આપણે તો કૃષ્ણના દાસ, અરે એના પણ દાસ, અરે એના પણ દાસ છીએ. ક્યાંથી લઈ આપણે આ જે સિદ્ધાંત લીધો છે? રામાનુજાચાર્ય. વૈષ્ણવ સેવા સૌથી ઇમ્પોર્ટન્ટ છે. બરાબર, હવે કળિયુગનો યુગ ધર્મ છે હરિનામ, પણ હરિનામમાં રુચિ ત્યારે આવે જ્યારે તમે વૈષ્ણવ સેવા કરશો ત્યારે. આ એક તમને હું સિક્રેટ બતાવું છું. તમે બધા માળા કરો છો ને, માળામાં નથી મન લાગતું ને, એક વખત વૈષ્ણવ સેવા કરી જુઓ. ભગવાનના જે શુદ્ધ ભક્તો હોય, પરમ ભક્તો હોય ને, એની કઈ પણ સેવા કરી જુઓ, તમને નામ જપમાં રુચિ આવશે. બરાબર, આ એક સિક્રેટ છે જે રામાનુજાચાર્યથી પ્રાપ્ત થાય છે. અને બીજું ફિલોસોફી ત્યાંથી પ્રાપ્ત થાય છે, ભગવાનની શુદ્ધ ભક્તિ. રામાનુજાચાર્ય જે ભક્તિ આપી ને, શુદ્ધ ભક્તિ, કર્મ મિશ્રિત નહીં, જ્ઞાન મિશ્રિત નહીં, ઓનલી ભક્તિ. બરાબર, આ 2 વસ્તુ છે. રામાનુજાચાર્ય વિશે તો ઘણું બધું છે. એક વખત જગન્નાથપુરીમાં જાય છે અને ત્યાંના જગન્નાથજીની જે પૂજામાં ફેરફાર કરવાની વાતો કરે છે રામાનુજાચાર્ય. જગન્નાથજી ખૂબ ક્રોધિત થાય છે. રાતે સપનામાં આવે છે, તમે કોણ મારી પૂજામાં ફેરફાર કરવા વાળા? અને રામાનુજાચાર્ય ને શ્રીરંગમથી ક્યાંય છે દૂર સવારે ઉઠે છે. રામાનુજાચાર્ય જગન્નાથપુરીથી ક્યાંય છે દૂર છે. એમના જે ગુરુ, રામાનુજાચાર્યના ગુરુ, આઈ થિંક યાદવ મિશ્ર કે એવું કંઈક છે. બરાબર, પણ એ નિરાકારવાદી. બરાબર, નિરાકારવાદી. તો યાદવ પ્રકાશ નિરાકારવાદી, ભગવાનના સ્વરૂપમાં માનતા નહોતા. તો એક વખત એમના શિષ્ય એમની પાસે ચર્ચા કરતા હતા અને ભાગવતમનો એક શ્લોક આવ્યો અને પુંડરીકાક્ષ ભગવાન વિશે ચર્ચા થતી હતી, કમલ નયન વિશે. તો એમાં એક કપાયસમ નામનો શબ્દ આવે છે, કપાયસમ. તો એમના રામાનુજાચાર્યના ગુરુ છે એવો અર્થ કાઢે છે કે કપાયસમ એટલે બંદરનું પીછવાડું. બંદરનો પાછળનો ભાગ છે ને, એ રેડ કલરનો, પિંક કલરનો, ગુલાબી કલરનો હોય છે. તો એમના રામાનુજાચાર્યના ગુરુ એમ કે છે કે ભગવાનના કમલ નયન છે ને, બરાબર, હસ્તકમલ, બરાબર આપણે કહીએ તો એમાં જે લાલીમાં છે કેવું છે, તો કે બંદરના પીછવાડા જેવી. અને ત્યારે રામાનુજાચાર્ય અને ગુરુ મહારાજને કહેવાય પગની સેવા કરતા હતા. અને રામાનુજાચાર્ય એટલે કોણ? લક્ષ્મણ પોતે છે. અને આ રામ વિશે આવું બોલી રહ્યા છે કે એમના હાથની, એમના મુખની, એમના આંખની લાલીમાં છે બંદરના પીછવાડા જેવી છે. તો ખૂબ જ અંદરથી દુઃખી થાય છે અને આંખમાંથી ટીપું પડે છે, અશ્રુ. અને એ આંખનું ટીપું એના ગુરુ મહારાજના પગ ઉપર પડે છે. ગુરુ મહારાજ ઝટકો મારીને ઉભા થઈ જાય છે કે આ શું? જોયું તો રામાનુજાચાર્ય રડે છે, કારણ કે એટલું બધું ક્રોધમાં, એટલું ગરમ આંસુ હતું કે યાદવ પ્રકાશ છે એ દાજી ગયા. બરાબર, અને ત્યારે એ રામાનુજાચાર્ય એમ કે છે કે તમે કેવું આનું અર્થ આપી રહ્યા છો? હે ગુરુ મહારાજ, એનો અર્થ એવો નથી બંદરનું પીછવાડું. એ જે કપાયસમ છે એનો અર્થ એવો છે કે ભગવાનના ચરણ કમળ, ભગવાનના મુખ કમળમાં જે ગુલાબી કલર છે ને, એ બ્રહ્માજી જે આસન ઉપર બેઠા છે એનો જે પિંકિશ કલર છે ને, એ કલર છે. એનો અર્થ આ છે. આ સાંભળીને ઇવન યાદવ પ્રકાશના બીજા શિષ્યો બધા તાલીઓ પાડવા માંડે છે કે ના ના, આ અર્થ બરાબર છે. બરાબર, યાદવ પ્રકાશ છે એ ખૂબ જ ગુસ્સે થાય છે, ત્યાંથી એને કાઢી મૂકે છે, જવા દે અહીંથી. પછી તો એક વખત રામાનુજાચાર્યને મારી નાખવાનું કાવતરું કરે છે. ઘણું બધું છે રામાનુજાચાર્ય વિશે સમજવાનું, એના અનુયાયીઓ. ભગવાન સ્વયં ચૈતન્ય મહાપ્રભુ જયારે દક્ષિણનો પ્રવાસ કરતા હોય ત્યારે રામાનુજાચાર્યના સંપ્રદાયના વેંકટ ભટ્ટ ને મળે છે. બરાબર, જેમના પુત્રનું નામ ગોપાલ ભટ્ટ ગોસ્વામી. બરાબર,
એમને મળે છે, એમની સાથે ખૂબ જ મિત્રતા ભર્યો સંબંધ હોય છે અને ઘણી બધી લીલાઓ છે. પછી સ્વયં ચૈતન્ય મહાપ્રભુ ગૌડીય વૈષ્ણવ સંપ્રદાયમાં પ્રગટ થયા અને ભારતમાં ખાસ તો દક્ષિણમાં મહાપ્રભુએ ખૂબ જ પ્રચાર કર્યો. જગન્નાથપુરીથી દક્ષિણમાં જવા નીકળ્યા, બરાબર, અને ખૂબ જ મહાપ્રભુનો એટલો પ્રભાવ હતો ને જેને મળે ને બધા વૈષ્ણવ બની જતા. શિવજીના મંદિરે દર્શન કરવા જાય, શિવજીના ભક્તો એક વખત મહાપ્રભુને જોવે એટલે હરે કૃષ્ણ મહામંત્ર ચાલુ, અને બધા જ, બરાબર. તમે ચૈતન્ય ચરિતામૃત વાંચો તમને ખ્યાલ આવે, બરાબર. કારણ કે સ્વયં ચૈતન્ય મહાપ્રભુ કોણ છે? સ્વયં કૃષ્ણ. અને વારંવાર એને પ્રગટ કર્યું છે ભગવત તત્વ, બરાબર. પછી એ કોઢી વાસુદેવ હોય કે પછી એ કુર્મ બ્રાહ્મણ હોય કે પછી એ નિત્યાનંદ પ્રભુ હોય કે પછી અદ્વૈત આચાર્ય હોય કે પછી સાર્વભૌમ ભટ્ટાચાર્ય હોય કે જેની સામે ચૈતન્ય મહાપ્રભુએ પોતાનું રાધા કૃષ્ણ વાળું દ્વિભુજ શ્યામ સુંદર સ્વરૂપ કે પછી ષડભુજ સ્વરૂપ પ્રગટ કર્યું કે પછી એની સામે ચતુર્ભુજ વાળું વિષ્ણુ સ્વરૂપ પણ પ્રગટ કર્યું હતું મહાપ્રભુએ, બરાબર. શ્રીરંગ મંદિરમાં બેઠા હતા, બરાબર, એક બ્રાહ્મણને, તો ત્યાં એને કૃષ્ણનું સ્વરૂપ પણ બતાવેલું છે. ચૈતન્ય મહાપ્રભુએ પણ પ્યોર. હવે ઘણા બધા એમ કે ભાઈ તમે તો બધા વૈષ્ણવ આચાર્યની વાત કરો છો, તે તો કૃષ્ણની વાત કરે ને બીજા કોની વાત કરે? તો હું તમને એ જ નિરાકાર ફિલોસોફીના જે પ્રણેતા જે છે એમની પાસે લઈ જાઉં તો એ કોણ છે? આદિ શંકરાચાર્યજી. આપણા હિન્દુ સનાતન ધર્મનો પ્રચાર પ્રસારમાં શંકરાચાર્યજી, પરમ પૂજ્ય શંકરાચાર્યજીનો ખૂબ મહત્વનો ફાળો રહ્યો, બરાબર. તો એ શંકરાચાર્યજી, આદિ શંકરાચાર્ય શું કે છે એના ભજનમાં? ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજા મૂળ મતે. હે મૂર્ખ, ગોવિંદનું ભજન કર. એક વખત વારાણસીની શેરીઓમાં શંકરાચાર્ય જે જતા હતા ને કોઈ વેદોના શ્લોકો કંઠસ્થ કરવાની કોશિશ કરતો હતો, વ્યાકરણ સમજવાની કોશિશ કરતો હતો ને, ત્યારે આ સંવાદ કે છે શંકરાચાર્ય કે ભાઈ મૃત્યુ સમયે તને વ્યાકરણના નિયમો તું યાદ રાખીશ ને એ તારી રક્ષા નહીં કરી શકે. મૃત્યુ સમયે માત્ર ભગવાન ગોવિંદ તારી રક્ષા કરી શકશે, બીજું કોઈ નથી. તો આ નિરાકારવાદી માયાવાદી ફિલોસોફીને પ્રણેતા બોલી રહ્યા છે ભજ ગોવિંદમ. અને પછી બીજા 20મા શ્લોકમાં પણ એ કહે છે કે જેને ભગવદ્ ગીતાનું થોડુંક પણ અધ્યયન કર્યું હોય ને, થોડુંક ભક્તિ રૂપી ગંગાનું જળ કણ પણ અહીં જો શું કે છે, થોડું કણ જેટલું પણ પીધું હશે ને, ભગવાન કૃષ્ણની એક વખત પણ સમુચિત પ્રકારથી જો પૂજા કરી હશે ને, તો યમ દ્વારા એની ચર્ચા નથી કરવામાં આવતી. કોણ કે છે? આદિ શંકરાચાર્ય, બરાબર. એના સેમ ભાગવતમમાં આવે છે કે વૈષ્ણવોને યમદૂતોનો સ્પર્શ પણ થતો નથી. અને યમરાજોએ પ્યોર ગાઈડલાઈન આપેલી છે કે કૃષ્ણના ભક્તો હોય, વૈષ્ણવ હોય, એની બાજુમાં આડી નજરે જોવું પણ નહીં ઘર ઉપર. આ છે કૃષ્ણ ભક્તિનો મહિમા. તો આવી રીતે આપણે સમજ્યા, બરાબર. પુરુષોત્તમ, મર્યાદા પુરુષોત્તમ, પૂર્ણ પુરુષોત્તમ, બધાએ પુષ્ટિ કરી છે કે કોણ છે? ભગવાન કૃષ્ણ. પણ ભગવાન કૃષ્ણ પોતે શું કહે છે આને વિશે આપણે આવતીકાલે સવારે 8 વાગે મળીશું અને હજી આપણે આગળ ઘણા બધા શાસ્ત્ર સંદર્ભ લઈને ચર્ચા કરીશું. તમને બધાને કઈ પણ કન્ફ્યુઝન હોય તમે મને પૂછી શકો છો. આ સેશન અહીં પૂરું થાય છે. તમે બધા ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યો છે. હું તમારો બધાનો ખૂબ ખૂબ આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ